હાય ફ્રેન્ડ્સ, વેલકમ ટુ RA3 એકેડમી. સૌપ્રથમ તો મારા બધા ગુજરાતી મિત્રોને હેપી ન્યૂ યર. આ વર્ષ તમારા બધા માટે ફળદાયી નીવડે. તમે બધા જ ઘણી મહેનત કરો અને પરીક્ષામાં પાસ થઈ જાઓ, એવી જ મારી શુભકામનાઓ. હમણાં જ ડીવાયએસઓની પ્રિલિમ્સની એક્ઝામ લેવાઈ ગઈ છે ને, અને તમને ખબર હોય તો દિવાળી પહેલાં જ જીપીએસસીએ નવો સિલેબસ અપલોડ કરી દીધો મેઇન્સનો. તો ડીવાયએસઓ મેઇન્સનો નવો સિલેબસ આવ્યો છે અને તે સિલેબસનું જૂના સિલેબસ સાથે કમ્પેરિઝન અને કયા નવા ટોપિક્સ એડ થયા છે, કઈ રીતે પ્રિપેરેશન કરવી, કેવી સ્ટ્રેટેજી રાખવી, તેના માટેનો આજનો વિડીયો છે. તો ચલો હવે વધારે ટાઈમ ન લેતા આપણે સ્ટાર્ટ કરીએ. આ આપણા નાયબ મામલતદાર વર્ગ 3ની મુખ્ય પરીક્ષાનો અભ્યાસક્રમ છે. તો અહીં એમણે એક ઇન્સ્ટ્રક્શન આપેલી છે કે હેતુ શું છે આપણી મુખ્ય પરીક્ષાનો. તો પર્ટિક્યુલરલી ઉમેદવારની યાદશક્તિ કે જાણકારી નહીં, પરંતુ વિચારવાની ક્ષમતા અને ઊંડી સમજણની ચકાસણી કરવાનો છે, આવું અહીંયા એમણે કીધું. હવે આનો મતલબ શું થશે કે ક્વેશ્ચન્સ એનાલિટિકલ આવશે, તમારે વિશ્લેષણ કરવાનું રહેશે, પૃથ્થકરણ કરવાનું રહેશે. તમારી પાસે માહિતી તો હોવી જ જોઈએ, એટલે કે યાદશક્તિ અને જાણકારી તો તમને હોવી જોઈએ વિષયોની, પણ એ વિષયની ઊંડી સમજણ પણ હોવી જોઈએ. કઈ રીતે એક વિષય બીજા વિષય સાથે લિંક્ડ થાય છે તે પણ તમને ખબર હોવી જોઈએ. તો એ રીતે પ્રશ્ન રહેશે. પર્ટિક્યુલરલી સામાન્ય અભ્યાસના જે પ્રશ્નપત્રો છે એમાં જે પ્રશ્નો આવશે તેનું સ્વરૂપ અને ધોરણ કેવું રહેશે કે કોઈ પણ એક સુશિક્ષિત વ્યક્તિ કોઈ વિશેષ અભ્યાસ વિના જવાબ આપી શકે તેવું રાખવામાં આવશે. અને આનો મતલબ માત્ર એટલો થશે કે જનરલ ક્વેશ્ચન્સ પૂછાશે. હમણાં જ તાજેતરમાં STI મેન્સ અને ક્લાસ 1-2 મેન્સની એક્ઝામ ગઈ અને તેના ક્વેશ્ચન પેપર્સ જો ચેક કર્યા હોય તો તમને ખબર પડશે કે આ વાક્યનો મતલબ શું થશે. આ વાક્યનો મતલબ એ થશે કે ક્વેશ્ચન્સ જનરલ હશે, જેમાં તમારી ઊંડી સમજણ અને એની ચકાસણી કરવાની થશે. અને નો ડાઉટ સુશિક્ષિત વ્યક્તિ તો જવાબ આપી શકે, પણ વિશેષ અભ્યાસ આના માટે જરૂરી છે. એકચ્યુઅલી એવું નથી કે જનરલ ક્વેશ્ચન્સ છે તો તમે વિશેષ અભ્યાસ નહીં કરો તો ચાલશે, પણ એ લોકો આવું લખે. એનો મતલબ એ જ હતો કે પેપર હવે ટફ થશે તમારા, અને ડીવાયએસઓ પણ હવે ટફ થશે. તમારી સરકારી સેવામાં જે કારકિર્દી છે, તમારું કરિયર છે, એમાં જે ઉપયોગી થાય તેવા, અને બીજું કે વિવિધ વિષયો અંગેની તમારી જાગૃતતા કેટલી છે તેની ચકાસણી અહીંયા કરવામાં આવશે. અને બીજું કે વિવિધ વિષયો અંગે મૂળભૂત સમજણ, એટલે કે તમને બેઝિક્સ ખબર હોવા જોઈએ દરેક વિષયના. ત્યાર પછી તમારી એનાલિટિકલ એબિલિટી, વિશ્લેષણ કરવાની ક્ષમતા તમારી પાસે હોવી જોઈએ. એઝ વેલ એઝ તમે યોગ્ય નિર્ણય લઈ શકો છો કે નહીં તેની શક્તિ પણ આ પેપર્સમાં પારખવામાં આવશે. અને આ હેતુ માટે ઉમેદવારોએ શું કરવું પડશે, માર્ક્સ સારા લાવવા હોય તો શું કરવું પડશે તે પણ અહીંયા લખી દીધું છે કે સુસંગત, અર્થપૂર્ણ, તર્કસંગત અને વિશ્લેષણાત્મક જવાબો તમારે આપવાના છે. ઇન શોર્ટ, તમારા જવાબો ક્વેશ્ચનની ડિમાન્ડને ફૂલફિલ કરતા હોવા જોઈએ. તેને કહેવાય સુસંગત, એટલે કે એકદમ મેચ થતા હોવા જોઈએ. કન્ટેક્સ્ચ્યુઅલ ક્લેરિટી તમારી હોવી જોઈએ કે ક્વેશ્ચનમાં તમને શું પૂછાયું છે અને તમે શું લખી રહ્યા છો. બીજું કે અર્થપૂર્ણ હોવા જોઈએ, કે તમે જે લખો છો તેનો કોઈ મિનિંગ નીકળતો હોવો જોઈએ, ક્વેશ્ચન સાથે તેનું તાલમેલ હોવું જોઈએ. તર્કસંગત હોવા જોઈએ, એટલે તમે જે દલીલો કરો છો અહીંયા તમારા તર્ક ચકાસવામાં આવશે. તમે બંને પોઝિટિવ અને નેગેટિવ વ્યૂ પોઈન્ટ્સ આપી શકો છો કે નહીં તે ચકાસવામાં આવશે. અને એનાલિટિકલ હોવા જોઈએ તમારા આન્સર, કે તમે જે કરો છો તેનું તમને એનાલિસિસ કર્યું છે, તમારા મગજમાં ટોપિક્સ અને આ જે વસ્તુઓ, જે ક્વેશ્ચન પૂછ્યો છે એના માટેની અવેરનેસ છે અને તમે ક્લિયર છો માઇન્ડમાં, તે વસ્તુ પણ અહીંયા તમારી ચકાસશે આ લોકો. હવે મુખ્ય પરીક્ષાની અંદર તમારા 4 પ્રશ્નપત્રો રહેશે. એક છે ગુજરાતી લેંગ્વેજ, અંગ્રેજી લેંગ્વેજ, સામાન્ય અભ્યાસ 1 GS1 અને સામાન્ય અભ્યાસ 2 GS2. તો આ બધા જ પ્રશ્નો વર્ણનાત્મક રહેશે, એટલે કે MCQs નથી. અહીંયા તમારે ક્વેશ્ચનના આન્સર ડિટેલ્સમાં લખવાના રહેશે. બધામાં 3 કલાક ફાળવેલા છે અને ગુણ છે બધા જ પેપરના 100. હમણાં ક્લાસ 1-2ની એક્ઝામ ગઈ, તેમાં ગુજરાતી અને ઇંગ્લિશ આ બંને પેપર્સ ક્વોલિફાઈંગ હતા, જેમાં માત્ર 25% માર્ક્સ લાવવાથી પાસ થઈ જવાય. એટલે એ પેપર્સમાં પાસ થઈ જવાય, અને પછી તમારા બીજા જે પેપર્સ છે, આ બીજા પેપર્સના ગુણને મેરિટમાં ધ્યાને લેવામાં આવવાના છે. પણ અહીં ડીવાયએસઓમાં આ બધા જ પેપર, ઇવન ગુજરાતી અને અંગ્રેજીના માર્ક્સ પણ કાઉન્ટ થશે. એટલે કે તમારા ટોટલ 400 ગુણમાંથી તમારું મેઇન્સનું મેરિટ બનશે. અને એટલા માટે આ બધા જ પેપર્સ તમારા માટે અગત્યના છે. તો ચલો હવે આપણે કમ્પેરિઝન કરીશું કે ખરેખર કઈ કઈ વસ્તુઓ ચેન્જ થઈ છે સિલેબસમાં. નવો સિલેબસ આવ્યો તેમાં કયા ટોપિક્સ એડ થયા છે, કયા ટોપિક્સ ડિલીટ થયા છે અને શું ચેન્જીસ એ લોકોએ કર્યા છે. સો ફર્સ્ટ પેપર છે આપણું ગુજરાતી પ્રશ્નપત્ર 1, જેને કહીશું. તો ગુજરાતી લેંગ્વેજનું માધ્યમ તમારું ગુજરાતી રહેશે 3 કલાક.
માર્ક્સનું પેપર છે. હવે અહીંયા સૌથી પહેલું કે હંમેશા ગ્રામર એ લાસ્ટ ક્વેશ્ચન તરીકે આવતું હતું. કોઈ પણ પેપર તમે લો, કોઈ પણ મેન્સની એક્ઝામ લો તો એમાં, પણ અહીંયા તમારો ફર્સ્ટ ક્વેશ્ચન એ વ્યાકરણનો રહેશે. અને વ્યાકરણની અંદર તમને 10 અને તે બી બહુવિકલ્પી પ્રશ્નો પૂછવામાં આવશે. બહુવિકલ્પી પ્રશ્નો એટલે MCQ, મલ્ટિપલ ચોઇસ ક્વેશ્ચન્સ, કે જેમાં તમને ABCD અને E આ 5 ઓપ્શન્સ આપેલા હશે અને તમારે તેને OMR માં ટીક કરવાના રહેશે. OMR વિશે બધાને હવે ખબર હશે. બીજું કે આ બધા જ પ્રશ્નોમાં નેગેટિવ માર્કિંગ છે. 0.3 માર્ક્સ તમારા કટ કરવામાં આવશે, એટલે કે એક પ્રશ્નનો 1 માર્ક, 10 ક્વેશ્ચન છે અને 10 માર્કનું વ્યાકરણ છે, તો એ પ્રમાણે એક પ્રશ્નનો 1 માર્ક, અને જો ખોટો પડે તો 0.3. આમાં એ પણ લખી દીધું છે કે જો એક કરતાં વધુ જવાબ આપ્યા હશે તો પણ તમારા 0.3 માર્ક્સ કટ થશે. અને જો ક્વેશ્ચન ખાલી છોડ્યો હશે, ખાલી છોડવાનો મતલબ એ છે કે ન આવડે તો તમારે ઈ ઓપ્શન ટીક કરવાનો. તો આ ઈ ઓપ્શન વાળી બાબત ખાસ યાદ રાખવી. તો અહીંયા એ છે. બીજી વસ્તુ કે અહીંયા તમને આ જે OMR સ્ટાર્ટિંગમાં જ આપવામાં આવશે, જેને તમારે ફિલ કરવાની રહેશે, ડિટેલ્સને આ બધું. અને તમારો જ્યારે 3 કલાકનો સમય સ્ટાર્ટ થશે તે વખતે ફર્સ્ટ 15 મિનિટ્સની અંદર તમારે આ 10 ક્વેશ્ચન્સ વ્યાકરણના જે પૂછાશે તે એટેમ્પ કરવાના રહેશે. અને 15 મિનિટની અંદર જ તમારે OMR જે છે એ ઇન્વિજિલેટરને પરત કરવાની રહેશે. એટલે કે આને ફર્સ્ટ તમારે એટેમ્પ કરવાનું હશે, તમારી ઈચ્છા હોય કે ન હોય. જનરલી સ્ટુડન્ટ શું કરે કે જ્યારે મગજ થાકી જાય ને, એટલે હું એક સ્ટ્રેટેજી આપતી હતી પહેલા, કે જ્યારે પણ હું ગુજરાતી લેંગ્વેજ પેપરનો કોર્સ લઉં કોઈ પણ કોચિંગ ઇન્સ્ટિટ્યૂટમાં, તો હું એક સ્ટ્રેટેજી આપતી હતી કે ક્યારે તમારે ગ્રામર એટેન્ડ કરવું જોઈએ. અને એમાં એ ઓપ્શન હતો આપણી પાસે, કેમ કે જે મેઇન સપ્લિમેન્ટરી હોય એમાં જ એટેન્ડ કરવાનું રહેતું હતું. પણ હવે તમારા ડિસ્ક્રિપ્ટિવ આન્સર્સની આન્સર શીટ અલગ રહેશે, જવાબ વહી અલગ રહેશે, જ્યારે આ OMR અલગ રહેશે. અને આને ફર્સ્ટ 15 મિનિટ્સમાં પરત કરવાની રહેશે. એટલે તમારી પાસે હવે એ ઓપ્શન નથી, તમારે ફર્સ્ટ આ જ એટેમ્પ કરવાના રહેશે. અને અહીંયા તમે જેટલો ટાઈમ બચાવી શકો, સપોઝ તમે 10 મિનિટની અંદર આ ક્વેશ્ચન્સ એટેમ્પ કરી લીધા હશે તો તમારા માટે બેનિફિટ એ રહેશે, આ જે 5 મિનિટ તમે બચાવી તે તમે બીજા ક્વેશ્ચન્સને એટેમ્પ કરવામાં લગાવી શકશો. હવે અહીંયા તમને પૂછાશે શું, એના વિશે કંઈ જ વસ્તુ નથી આપી. જુઓ, બીજો ટોપિક ડાયરેક્ટ એ લોકોએ નિબંધ સ્ટાર્ટ કરી દીધો છે. અને એટલા માટે આપણે હેલ્પ લેવી પડે ઓલ્ડ સિલેબસની. તો ઓલ્ડ સિલેબસમાં જુઓ કે સેમ 3 કલાક અને 100 માર્ક્સનું પેપર હતું. અને એમાં પણ તમને નીચે આ 10મો ક્વેશ્ચન ગુજરાતી વ્યાકરણનો આવતો હતો. અને તેમાં તમારે સૂચવ્યા મુજબ જવાબ લખવામાં હતા. અને અહીંયા આંતરિક વિકલ્પો નહોતા, એટલે કે બધા જ ક્વેશ્ચન એટેમ્પ કરવાના હશે. પર્ટિક્યુલરલી હવે તમને ગ્રામરમાં શું પૂછાશે, આ 10 ક્વેશ્ચન કયા હશે તે અહીંયાથી જ આવશે. જેમ કે રૂઢિપ્રયોગોના અર્થ અને તેનો વાક્ય પ્રયોગ કરવાનો પૂછાઈ શકે છે તમને, કહેવતોનો અર્થ, સમાસ, છંદ, અલંકાર, શબ્દ સમૂહ માટે એક શબ્દ, ધેન જોડની શુદ્ધિ, લેખન શુદ્ધિ અને ભાષા શુદ્ધિ, સંધિ જોડો અથવા છોડો, અને વાક્ય રચનાના અંગો, વાક્યના પ્રકાર, વાક્ય પરિવર્તન. આ દરેક વસ્તુ પહેલા પૂછાતી અને એ જ વસ્તુ અત્યારે પણ પૂછાઈ શકવાની સંભાવના છે. પણ તમને અહીંયા પહેલા ચોક્કસપણે કીધેલું હતું કે બધી જ વસ્તુ પૂછાશે, પણ હવે એવું રહ્યું નથી. આમાંથી કંઈ પણ વસ્તુ પૂછાઈ શકે છે. જેમ કે હમણાં ક્લાસ 1-2 ની મેન્સ જે ગઈ એની અંદર મેઇન જે ક્વેશ્ચન્સ હતા એમાં મેજોરિટી ક્વેશ્ચન્સ આ લેખન શુદ્ધિ અને ભાષા શુદ્ધિના હતા. મેજોરિટી ક્વેશ્ચન્સ ગુજરાતી વ્યાકરણના. તો એવું પણ થઈ શકે છે કે સપોઝ તમને જોડની શુદ્ધિ માટેના 2 ક્વેશ્ચન્સ આપી દે, કે 5 ક્વેશ્ચન તમને જસ્ટ છંદમાંથી પૂછાઈ જાય. એનીથિંગ ઇઝ પોસિબલ નાઉ. તો પણ હા, તમારે કયા ટોપિક્સ કરવાના છે તે તમને આ જૂના સિલેબસમાંથી ખબર પડશે અને તે પ્રમાણે તમારે આ બધા જ ટોપિક કરવાના રહેશે વ્યાકરણ માટે. ચલો હવે આગળના ક્વેશ્ચન્સ આપણે જોઈએ. તો આપણે કમ્પેર કરીશું જૂનો સિલેબસ અને નવો સિલેબસ. ભાઈ, નિબંધ જેવો પૂછાતો હતો એવો જ પૂછાશે. અહીંયા પણ 3 વિકલ્પ આપવામાં આવશે, જેમાંથી એક નિબંધ તમારે લખવાનું હશે. જુઓ, જૂનો સિલેબસ, જૂના સિલેબસમાં પણ 3 નિબંધના ટાઇટલ્સ આપ્યા હશે અને એમાંથી તમારે કોઈ પણ એક એટેમ્પ કરવાનો હતો. શબ્દ મર્યાદા પણ સેમ છે, 250 થી 300 શબ્દ. અને 15 માર્ક્સનો પૂછાતો તો સેમ અહીંયા આપેલું છે એ જ પ્રમાણે, કે 3 માંથી કોઈ પણ એક નિબંધ, 15 માર્કનો નિબંધ રહેશે અને 250 થી 300 શબ્દોમાં તમારે એટેમ્પ કરવાનો રહેશે. કયા ટોપિક ઉપર નિબંધ પૂછાઈ શકે છે, તો વર્ણનાત્મક નિબંધ પૂછાઈ શકે છે, વિશ્લેષણાત્મક કોઈ પણ વસ્તુનું એનાલિસિસ કરવા વિશે પૂછાઈ શકે છે, ચિંતનાત્મક એટલે ફિલોસોફિકલ એસેઝ, અને સાંપ્રત સમસ્યા એટલે કરંટ અફેર્સ બેઝડ એસે. આ કોઈ પણ ટોપિકમાંથી 3 તમને નિબંધ આપવામાં આવશે, જેમાંથી તમારે એક એટેમ્પ કરવાનો રહેશે. તો આ સેમ ટુ સેમ છે. નિબંધ જે રીતે પૂછાતો હતો એ જ રીતે પૂછાશે. જસ્ટ ટોપિક્સ થોડા હમણાં ચેન્જ થઈ શકે છે, થોડું વધારે વિશ્લેષણ કરવું પડે એવા તમને ટોપિક્સ આપી શકે છે. ધેન
વિચાર વિસ્તાર પહેલા પણ બે પૈકી કોઈ પણ એક પૂછાતો, સેમ 10 માર્કમાં, જેમાંથી કોઈ એક તમારે લખવાનો હતો, જેમાં કાવ્ય પંક્તિ કે ગદ્ય સૂક્તિ આવી શકતી હતી. 100 શબ્દોમાં તમારે લખવાનો હતો, સેમ વસ્તુ છે અહીંયા પણ 100 શબ્દોમાં બેમાંથી કોઈ પણ એક વિચાર વિસ્તાર તમારે કરવાનો હોય, કાવ્ય પંક્તિ કે ગદ્ય સૂક્તિ તમને આપી શકે છે. 10 માર્કનો ક્વેશ્ચન રહેશે. ધેન સંક્ષેપીકરણ પણ સેમ છે, 1/3 ભાગમાં આપણા શબ્દોમાં સંક્ષેપીકરણ કરવાનું રહેશે. ધેન ગદ્ય સમીક્ષા એટલે કે રીડિંગ કોમ્પ્રિહેન્શન, જેમાં તમને ગદ્યખંડના આધારે પૂછેલા પ્રશ્નોના જવાબો લખવાના રહેશે. એક ગદ્ય આપેલો હશે, એક ફકરો આપેલો હશે, અને એમાંથી એની નીચે તમને જે ક્વેશ્ચન્સ આપેલા હોય તેના તમારે જવાબો લખવાના રહેશે. નેક્સ્ટ, પ્રચાર માધ્યમો માટે નિવેદન લખવાના રહેશે. તે 150 વર્ડ્સમાં અને 10 માર્ક્સના છે. સેમ વસ્તુ ત્યારે પણ હતી, એ જ રીતે અહીંયા પણ પૂછાશે. ત્યારબાદ નેક્સ્ટ છે પત્રલેખન, કે જેમાં અભિનંદન, શુભેચ્છા, વિનંતી કે ફરિયાદ આવા કોઈ પણ વસ્તુ વિશે પત્રલેખન કરવાનું રહેશે. 100 શબ્દોમાં છે અને આના માર્ક્સ 5 છે. પહેલા પણ આ જ સેમ પેટર્નથી પૂછાતું. ધેન ચર્ચાપત્ર પણ લાસ્ટ જે મેન્સ હતી એમાં જે રીતે હતું એ જ પ્રમાણે. વર્તમાન પત્ર માટે આપણે એક લેખ લખવાનો હોય, જેમાં આપણા વ્યક્તિગત અભિપ્રાયો હોય, આપણા પર્સનલ વ્યૂ પોઈન્ટ્સ આપણે લખવાના હોય છે, અને એમાં પર્ટિક્યુલરલી કોઈ પ્રજાના પ્રશ્નો વિશે હોય અથવા તો સાંપ્રત સમસ્યાઓ વિશે હોય. તો કરંટ અફેર્સ, કરંટમાં કોઈ સમસ્યાઓ ચાલી રહી હોય તો એના વિશેનો ચર્ચાપત્ર હોય, અથવા તો કોઈ પણ પ્રજાને લગતા કોઈ પ્રશ્નો હોય તેનો ચર્ચાપત્ર હોય, કે જેનો એક એડિટોરિયલ, એકચ્યુઅલી ચર્ચાપત્ર એટલે એડિટોરિયલ. તમે જુઓ છો ને, આપણે જ્યારે ન્યૂઝપેપર્સ વાંચીએ છીએ દરરોજ, તો એડિટોરિયલ કેવા આવે, એ રીતે એડિટોરિયલ એક લખવાનો રહેશે તમારે, અને જે 200 શબ્દોમાં રહેશે. અહીંયા શબ્દો વધારે છે, ધ્યાન રાખવું, અને તે 10 માર્કમાં છે. ધેન અહેવાલ લેખન, અહેવાલ પણ આપણે 200 શબ્દમાં લખવાનો છે. તમે કોઈ પણ જગ્યાની મુલાકાત લીધી હોય, કોઈ ઇવેન્ટ તમે એટેન્ડ કરી હોય, કોઈ ઓફિસની વિઝિટ લીધી હોય, તો એ બધી વસ્તુઓ વિશેનો અહેવાલ હશે. તો એ પણ તમને પ્રીવિયસ યર્સ ક્વેશ્ચન જોશો તો ખબર પડશે કે કઈ રીતે અહેવાલ પૂછાય છે. ધેન ભાષાંતર, તમને અહીંયા અંગ્રેજી ફકરો આપેલો હશે અને એનું ગુજરાતીમાં તમારે અનુવાદ કરવાનો છે. અહીંયા ભાષાંતર નથી, અનુવાદ છે. એટલે કે વર્ડ ટુ વર્ડ ભાષાંતર ન કરો, ટ્રાન્સલેશન ન કરો, પણ તમે એને મિનિંગફુલ બેસે એ રીતે વાક્ય બનાવો તો પણ ચાલે. એટલે એ અનુવાદ છે. સો આ તમારા ગુજરાતીનો સિલેબસ હતો, અને અહીં બહુ વધારે ચેન્જીસ નથી. મેઇન ચેન્જીસ ખાલી એ જ છે કે આ તમારો જે પ્રશ્ન પહેલો ગુજરાતી વ્યાકરણ, એમાં તમને OMR શીટમાં તમારે આન્સર સ્ટીક કરવાના રહેશે. મલ્ટિપલ ચોઇસ ક્વેશ્ચન્સ હશે અને OMR ની અંદર તમે એટેમ્પ કરો એને. બસ એ જ ચેન્જ છે, અને પ્રથમ 15 મિનિટમાં OMR પાછી આપવાની છે. આના સિવાય કોઈ ચેન્જ નથી. હવે નેક્સ્ટ પેપર લઈએ, પેપર 2 ઇંગ્લિશ. તો ઇંગ્લિશના પેપરમાં મીડિયમ ઇંગ્લિશ રહે, 3 કલાક અને 100 માર્ક્સ છે. અહીં પણ ફર્સ્ટ ક્વેશ્ચન ગ્રામરનો છે, કે જે 15 માર્કનો છે. આપણે ગુજરાતીમાં 10 માર્કનું ગ્રામર છે, જ્યારે ઇંગ્લિશમાં 15 માર્કનું છે. અને એમાં 15 MCQs આપવામાં આવશે તમને, અને આ MCQs માટે તમને OMR આપવામાં આવશે, અને આ OMR ને 15 મિનિટમાં પાછી આપવાની રહેશે. સાથે આ જે ક્વેશ્ચન્સ છે એમાં પણ નેગેટિવ માર્કિંગ છે. સેમ ABCDE ઓપ્શન આપેલા હશે. જો તમને ન આવડે તો ઈ ટીક કરવો. એક કરતાં વધુ જવાબ, કોઈ પણ જવાબ ટીક ન કરવાના કિસ્સામાં, અને જો ખોટો જવાબ આપો તો 0.3 માર્ક પર ક્વેશ્ચન તમારા કપાય. તો એ વસ્તુ સેમ છે. અહીંયા ઇલોબોરેટ કરીને નથી આપ્યું કે ગ્રામરમાં શું પૂછાશે, તો એના માટે તમારે અગેન ઓલ્ડ સિલેબસની હેલ્પ લેવી પડે. ત્યાં ડિટેલમાં આપેલું છે કે કયા ગ્રામરમાં ક્વેશ્ચન્સ પૂછાતા, અને એ જ ટોપિક્સ પર અત્યારે તમને ગ્રામરમાં પૂછાઈ શકે છે. તો જેમ કે ટેન્સીસ એટલે કે કાળ, પાસ્ટ, પ્રેઝન્ટ એન્ડ ફ્યુચર, તો આપણે ભૂત, ભવિષ્ય અને વર્તમાન કાળ વિશેના ક્વેશ્ચન અહીંયા પૂછાઈ શકે છે. ધેન વોઇસ, એક્ટિવ વોઇસ અને પેસિવ વોઇસ વિશેના ક્વેશ્ચન્સ આવશે. ધેન નેરેશન એટલે કે ડાયરેક્ટ અને ઇનડાયરેક્ટ સ્પીચ વિશેના ક્વેશ્ચન્સ આવી શકે છે. ધેન સેન્ટેન્સ ટ્રાન્સફોર્મેશન, અફર્મેટિવ ટુ નેગેટિવ, ધેન અફર્મેટિવ ટુ ક્વેશ્ચન. તો આ રીતે એક્સક્લેમેટરી સ્ટેટમેન્ટ્સ, તો આ સેન્ટેન્સીસ ચેન્જ કરવાના ક્વેશ્ચન હોઈ શકે છે. નો ડાઉટ MCQs હશે, એટલે તમે નીચેના જે તમારા ઓપ્શન્સ હોય એમાંથી જોઈ અને નક્કી કરી શકશો કે કયું વાક્ય સાચું છે. ધેન આર્ટિકલ્સ અને ડિટર્મિનર્સ, તો એ એન્ડ ધ, તો એના વિશેના ક્વેશ્ચન્સ હોઈ શકે છે. ધેન પ્રેપોઝિશન્સ અલગ અલગ વાપરવાના, એના ક્વેશ્ચન્સ હોય. ફ્રેઝલ વર્બ્સ એટલે કે પેલા ફ્રેઝીસ જે આપણે યુઝ કરતા હોઈએ છીએ તેના માટેના ક્વેશ્ચન્સ હોઈ શકે છે. ધેન ઇડિયોમેટિક એક્સપ્રેશન્સ એટલે કે ઇડિયમ્સ તમને પૂછાઈ શકે છે. ઇડિયમ્સ એટલે રૂઢિપ્રયોગો, તો એના વિશે છે. એડમિનિસ્ટ્રેટિવ ગ્લોસરી એટલે કે એડમિનિસ્ટ્રેશનમાં જે વર્ડ્સ યુઝ થતા હોય છે, આ વર્ડ્સના મિનિંગ્સ અથવા તો એ વર્ડના સમાનાર્થી કે વિરુદ્ધાર્થી, આ રીતના તમને એન્ટોનિમ્સ કે સિનોનિમ્સ આ વસ્તુ તમને પૂછાઈ શકે છે. ધેન એન્ટોનિમ્સ એટલે કે એડમિનિસ્ટ્રેટિવ વર્ડ્સ માટેના, ઓકે, કે એડમિનિસ્ટ્રેશનમાં જે વર્ડ્સ યુઝ થતા હોય તે, એના માટેના
એનો અર્થ શું થશે તે પૂછી શકે છે. ધેન સિનોનિમ્સ અને એન્ટોનિમ્સ, એનો મતલબ છે સિનોનિમ્સ એટલે સમાનાર્થી શબ્દો, એન્ટોનિમ્સ એટલે વિરોધાર્થી શબ્દો, તો તે પૂછાઈ શકે છે. ધેન વન વર્ડ સબસ્ટિટ્યુશન, શબ્દ સમૂહ માટે એક શબ્દ કે આખો તમને એક ફ્રેઝ આપ્યો હોય અને એ ફ્રેઝમાંથી તમારે તેને એક શબ્દમાં કરવાનો હોય, તો એ રીતના ક્વેશ્ચન્સ પૂછાઈ શકે છે. ધેન કોહેસિવ ડિવાઇસીસ, કનેક્ટિવ્સ, લિંકર્સ, ઇફ, ધેન, ઈધર ઓર, આ બધી વસ્તુ, તો એવા ક્વેશ્ચન્સ પૂછાઈ શકે છે. ધેન અફિક્સિસ, તો કોઈ પણ વસ્તુની પાછળ તમે આઈએનજી લગાવતા હો છો, ઈડી લગાડતા હો છો, તો એ ટાઈપના ક્વેશ્ચન્સ પૂછાઈ શકે છે. ધેન એવા વર્ડ્સ કે જે કન્ફ્યુઝન ક્રિએટ કરતા હોય છે, સેમ સ્પેલિંગ હોય, જેમ કે હોમોનિમ્સ છે, હોમોફોન્સ છે, એટલે કે ઘણી વખત સેમ ઉચ્ચારણ હોય પણ મિનિંગ અલગ થતો હોય, સ્પેલિંગ્સ અલગ હોય, ને ઘણીવાર સેમ સ્પેલિંગ્સમાં અલગ અલગ જગ્યાએ તેનો મિનિંગ અલગ અલગ થતો હોય, તો આ ટાઈપના વર્ડ્સ તમને પૂછાઈ શકે છે. તો જુઓ, આપણી પાસે ડિટેલ્સ તો છે કે ગ્રામરમાં કયા ક્વેશ્ચન્સ પૂછાશે, અને એટલે તમારે ઓલ્ડ સિલેબસ પણ સાથે રાખવો જ્યારે તૈયારી કરો, તો એને મૂકીને ફેંકીને દેવા, ડસ્ટબિનમાં નહીં ફેંકવો. હજી સુધી આપણે જોવું પડે કે ગ્રામરમાં કયા ટોપિક્સ પહેલા પૂછાતા હતા, અને એ જ લાઈન ઉપર આ લોકો પૂછશે આ વખતે પણ. જસ્ટ ચેન્જ શું થયું કે ઓએમઆર આપવામાં આવશે અને તમને ઓએમઆર ને 15 મિનિટમાં પાછી કરવાની છે, બસ. એનાથી વધારે બીજું કોઈ ચેન્જ નથી. બીજું કે આપણે ગુજરાતીના પેપરની જેમ પણ આ જસ્ટ ગ્રામરમાં જે છે તે જ ખાલી ઓએમઆર આવી, એના સિવાયના બાકીની બધી જ વસ્તુ સેમ ટુ સેમ છે જૂના સિલેબસ પ્રમાણે. જેમ કે એસે પહેલા પણ જેટલા માર્ક્સમાં પૂછાતો હતો 15 માર્ક્સમાં, એટલા માર્ક્સમાં જ છે. અહીંયા પણ 5 ટોપિક આપેલા હશે. ગુજરાતીમાં તમને 3 ટોપિકમાંથી એક લખવાનો હતો, અહીંયા 5 આપ્યા હશે, એમાંથી કોઈ પણ એક લખવાનો હોય. એસએસ કેવા પૂછાશે? તો ડિસ્ક્રિપ્ટિવ, એનાલિટિકલ, ફિલોસોફિકલ અને કરંટ અફેર્સ બેઝડ, તો આ ટાઈપના એસએસ પૂછાઈ શકે છે. ધેન 250 થી 300 વર્ડમાં તમારે એટેમ્પ કરવાનો રહેશે. 15 માર્કનો ક્વેશ્ચન છે, સેમ ટુ સેમ છે જૂના સિલેબસ પ્રમાણે. જોઈ લો, સેમ છે ને? જોઈ લો, અહીંયા પણ 250 to 300 વર્ડ્સમાં, અને આ જ ટોપિક્સ ઉપર ક્વેશ્ચન છે અને 15 માર્ક્સમાં પૂછાશે. આના સિવાયની દરેક વસ્તુ સિમિલર છે, પણ તેમ છતાં આપણે એક વખત જોઈ લઈએ કે કઈ કઈ વસ્તુ પૂછાશે. ત્યાર પછી તમને લેટર રાઇટિંગ પૂછવામાં આવશે, એટલે કે પત્ર લેખન છે અહીંયા. તેમાં તમારે ફોર્મલ લેટર્સ પૂછાશે, એવું લખી જ દીધું છે અહીંયા. ઓફિસ મેટર્સ, ડેલી ઓફિસ મેટર વિશે, અથવા તો કોઈ પ્રોબ્લેમ હોય કે જે ઓફિસની અંદર આવી ચૂક્યો છે, કોઈ નવો પ્રોબ્લેમ કે નવી સમસ્યા સર્જાય છે, તો તેના ઉપર ક્વેશ્ચન હશે. અથવા તો સપોઝ તમારા હાયર રેન્કના ઓફિસરે તમારા કોઈ પણ રિસન્ટ કન્સર્ન કે કોઈ પણ નવી સમસ્યા વિશે તમારા અભિપ્રાયો માંગતો પત્ર તમને ઓલરેડી લખ્યો છે, અને તેના જવાબમાં વળતો જવાબ આપવા માટે, તો એ રિસ્પોન્સ વાળો લેટર પણ તમને પૂછાઈ શકે છે. પણ અહીંયા તમને ચોક્કસ કહી દીધું છે કે ફોર્મલ લેટર્સ તમને પૂછાશે, અને એના વિશે તમને ખબર હોવી જોઈએ. આ લેટર્સ 150 વર્ડ્સમાં છે અને 10 માર્ક છે. જો ગુજરાતીના પેપરમાં 5 માર્કનો લેટર છે અને તે ઇનફોર્મલ લેટર્સ હતા, જ્યારે અહીંયા 10 માર્કના લેટર લખવાનો રહેશે અને 150 વર્ડમાં. ત્યાં વર્ડ્સ પણ તમારા ઓછા હતા, 100 વર્ડ્સમાં તમારે લખવાનો હતો. વર્ડ લિમિટનું ધ્યાન રાખજો, કેમ કે જો વર્ડ લિમિટ એક્સીડ થશે ને તો પણ માર્ક્સ તમારા કપાશે. એટલે ખાસ ધ્યાન રાખવાનું કે કેટલા વર્ડ્સમાં તમને પૂછાયું છે. ઘણી વખત પેપરમાં તમને વર્ડ્સ ના સ્પેસિફાય કર્યા હોય તો આ તમને યાદ હોવું જ જોઈએ. તો સિલેબસ તો સૌથી પહેલા તમારે યાદ રાખવાનો છે જ. નેક્સ્ટ ક્વેશ્ચન તમને પૂછાશે રિપોર્ટ રાઇટિંગ. રિપોર્ટ રાઇટિંગ એટલે અહેવાલ લેખન. જે મિત્રોને ન ખબર હોય કે રિપોર્ટ એટલે શું, તો અહેવાલ લેખન, જે રીતના આપણે અહેવાલ લખતા હતા એવી રીતે. તો અહીંયા તમને સ્પેસિફાય કરેલું છે કે કોઈ ઓફિશિયલ ફંક્શન તમે અટેન્ડ કર્યું હોય, કોઈ ઇવેન્ટ હોય, કોઈ ફિલ્ડ ટ્રીપ પર તમે ગયા હોય, કે કોઈ સર્વે કર્યો હોય, તો એ બધાનો અહેવાલ લખવાનો છે. સેમ ગુજરાતીની જેમ જ 200 વર્ડ્સમાં છે, 10 માર્ક. આ પહેલા પણ અહેવાલ આ જ રીતે પૂછાતા હતા. ત્યાર પછી છે કે વિઝ્યુઅલ ઇન્ફોર્મેશન પર તમને ક્વેશ્ચન પૂછાશે, અથવા તો કોઈ સિચ્યુએશન આપી હોય એના ઉપર ક્વેશ્ચન પૂછાશે, કોઈ ગ્રાફ આપેલો હોય કે કોઈ પિક આપેલું હોય, તો આ બધા ઉપર તમને ક્વેશ્ચન પૂછાશે. 150 વર્ડની અંદર તમારે વિઝ્યુઅલ ઇન્ફોર્મેશન પર ક્વેશ્ચન આવશે. આ પણ પહેલા પૂછાતું હતું, લાસ્ટ મેઇન્સમાં પણ હતું. ધેન ફોર્મલ સ્પીચ, એટલે કે એક તમારે ઉદ્બોધન, તો પર્ટિક્યુલરલી ફોર્મલ સ્પીચ છે. આ ફોર્મલ સ્પીચ એટલે ઓફિશિયલ લેંગ્વેજમાં લખાવી જોઈએ. અહીંયા બહુ ફ્લાવરી લેંગ્વેજીસ ન હોય. પર્ટિક્યુલરલી ઇનોગ્રેશન હોય કે એજ્યુકેશનલ સેમિનાર કે કોન્ફરન્સ હોય, દેન કોઈ ફોર્મલ સેરેમની ઓફ ઇમ્પોર્ટન્સ હોય, તો આ બધી વસ્તુ હોય છે. 150 વર્ડ્સની અંદર તમારે ઉદ્બોધન તૈયાર કરવાના રહેશે, એટલે કે ફોર્મલ સ્પીચ 10 માર્કનું છે. ધેન પ્રેસિઝ રાઇટિંગ. પ્રેસિઝ એટલે કે સંક્ષેપીકરણ. તો અહીંયા તમને 300 વર્ડનું પેસેજ આપવામાં આવશે અને 100 વર્ડ્સમાં તમારે લખવાનું રહેશે. અને હા, હવે આ લોકોએ એક વસ્તુ ચેન્જ કરી દીધી છે કે પહેલા તમારે વર્ડ્સ ગણવા પડતા હતા વારંવાર. હવે આ લોકોએ શું કર્યું છે કે ત્યાં તમને બ્લોક્સ આપવામાં આવે છે. એટલે કે પર્ટિક્યુલરલી આ રીતે તમારા પેજની અંદર આવી રીતે લાઇન્સ કરી અને આવી રીતે બોક્સ આપી દેવામાં આવશે. એક લાઇનમાં ટોટલ 5 બોક્સ હશે. આ એક બોક્સમાં એક વર્ડ આ રીતે તમારે લખવાનું, અને અહીંયા પછી બાજુમાં નંબર્સ પણ આપેલા હશે કે 5, 10, 15,
એટલે તમને ખબર પડે કે તમે કેટલા વર્ડ્સ લખ્યા છે. તો એ પ્રમાણે તમને આપી જ દેવામાં આવશે અને તમારે આ બોક્સની અંદર એક એક વર્ડ લખવાનો રહેશે. તો એ છે તો પર્ટિક્યુલરલી 100 વર્ડ્સની અંદર તમારે પ્રેસીઝ લખવાની હશે અને આ તમને ઇઝી પડશે ખાસું, કે તમને વારંવાર ગણવું નહીં પડે કે તમે કેટલા વર્ડ્સમાં લખી નાખ્યું છે અત્યાર સુધીમાં. સો એક આ છે. ગુજરાતીના પેપરમાં પણ અને ઇંગ્લિશના પેપરમાં પણ આ બંને જગ્યાએ સંક્ષેપીકરણમાં તમને આ વસ્તુ આપશે. ધેન રીડિંગ કોમ્પ્રિહેન્શન એટલે ગદ્ય સમીક્ષા જેને આપણે ગુજરાતીમાં કહીશું. પેસેજ કે ફકરો આપેલો હશે અને જેમાંથી ફકરો અહીંયા લખી દીધું છે કે 250 વર્ડ્સનો હશે અને એમાંથી શોર્ટ આન્સર ટાઈપ ક્વેશ્ચન તમારે લખવાના રહેશે. અહીંયા 10 માર્ક્સ છે, 10 ક્વેશ્ચન 1 માર્કના પૂછાઈ શકે છે અથવા 5 ક્વેશ્ચન 2 માર્ક્સના પૂછાઈ શકે છે. ગમે તે હોય, આપણે તો આપવાનો જ છે આન્સર. નેક્સ્ટ ટ્રાન્સલેશન પૂછાશે. તો ટ્રાન્સલેશન અહીંયા તમને ગુજરાતીમાં ફકરો આપેલો હશે, એક પેરેગ્રાફ હશે ગુજરાતીમાં, એનું ઇંગ્લિશમાં ટ્રાન્સલેશન કરવાનું છે. તો આખું પેપર તમારા જૂની સ્ટાઇલ પ્રમાણે જ છે. અહીંયા પણ આ તમે જોઈ શકો છો, હું સ્ક્રોલ કરી રહી છું જૂનો સિલેબસ, તો એમાં પણ સેમ વસ્તુ જ સેમ માર્ક્સમાં સેમ વર્ડ્સમાં પૂછાતી હતી. એટલે અહીંયા જસ્ટ ચેન્જ એ જ થયું છે કે ખાલી OMR તમને એક્સ્ટ્રા આપવામાં આવશે અને સંક્ષેપીકરણમાં પહેલા બોક્સીસ આપવામાં આવશે. તો આ રીતે આ 2 પેપર હતા જેમાં વધારે કંઈ જ ચેન્જીસ નથી. મેઇન ચેન્જીસ હવે આવશે સામાન્ય અભ્યાસ 1 અને સામાન્ય અભ્યાસ 2માં. તો ચલો એ જોઈ લઈએ કે ખરેખર ચેન્જીસ ક્યાં થયેલા છે. તો પર્ટિક્યુલરલી તમે જુઓ કે સામાન્ય અભ્યાસ 1ની વાત કરીએ તો એ માધ્યમ તમારું ગુજરાતી રહેશે. કમ્પલસરીલી અહીંયા ઇંગ્લિશમાં લખી નહીં શકો. વર્ણનાત્મક છે, 3 કલાક 100 માર્ક્સ અને પ્રશ્નપત્રનું માળખું કેવું રહેશે તો 10 પ્રશ્નો તમને પૂછવામાં આવશે. 10 માર્કના 10 પ્રશ્નો, ટોટલ 100 માર્ક અને એક ક્વેશ્ચન તમારે કેટલા વર્ડ્સમાં લખવાનો છે? 200 વર્ડમાં. 200 વર્ડમાં એટલે આગળ પાછળ એક પાનું 2 પાના ભરાય. તમને 2 પાના આપવામાં આવશે અને જો મીડિયમ હેન્ડરાઇટિંગથી તમે લખતા હોવ તો એક પાનામાં તમારા 100 વર્ડ્સ થાય, એટલે બીજા પાનામાં બીજા 100 વર્ડ્સ, એમ કરીને ટોટલ 200 શબ્દો તમારા થશે. ચલો આપણે જોઈએ. અહીંયા તમે જોશો કે સેમ પેટર્ન જ હતી. પેટર્ન બંનેમાં સેમ છે કે 10 ક્વેશ્ચન ત્યારે પણ આપતા હતા, 200 વર્ડમાં એટેમ્પ કરવાના રહેતા હતા, એક એક ક્વેશ્ચન અને 10 માર્કના હતા. પણ હવે અહીંયા આપણે જોઈશું કે જૂના સિલેબસમાંથી કઈ વસ્તુઓ એમણે બાદ કરી છે અને કઈ વસ્તુઓ નવા સિલેબસમાં એ લોકોએ ઉમેરેલી છે. સૌથી પહેલા તો GS1માં ફર્સ્ટ સબ્જેક્ટ ઇઝ ઇતિહાસ, એટલે પહેલા હિસ્ટ્રી વિશે છે. તો હિસ્ટ્રીની અંદર 3 આવશે, એન્શિયન્ટ, મિડિયેવલ અને મોડર્ન હિસ્ટ્રી રહેશે. અહીંયા તમે જુઓ તો સિંધુ ખીણની સભ્યતા, વૈદિક યુગ, જૈન ધર્મ અને બૌદ્ધ ધર્મ, આના વિશે પહેલો ટોપિક છે. અહીંયા પણ એ જ હતું, સિંધુ ખીણની સભ્યતા. પણ અહીંયા સિંધુ ખીણની સભ્યતામાં કઈ વસ્તુ પૂછાશે તે બધું અહીંયા ડિટેલમાં આપેલું હતું કે લાક્ષણિકતા પૂછાય, સ્થળો, સમાજ, સાંસ્કૃતિક ઇતિહાસ, બીજું કે ગુજરાતના જે સ્થળો છે તે, એ લોકોનો ધર્મ, આ બધી જ વસ્તુ આવશે. વૈદિક યુગ, જૈન ધર્મ અને બૌદ્ધ ધર્મ હતો. અહીંયા એક નંદ રાજવંશ એ એક્સ્ટ્રા હતું જે નવા સિલેબસમાંથી કાઢી નાખ્યું છે. ઓકે, તો નંદ રાજવંશ હવે નથી. એના સિવાયનું બધું છે. હવે સિંધુ ખીણની સભ્યતા લખેલું છે એટલે બાકીની બધી જ વસ્તુ એમાં આવવાની, એની લાક્ષણિકતાઓથી લઈ અને દરેક વસ્તુ. તો આ વસ્તુ ધ્યાન રાખવી. હવે બીજો ટોપિક જુઓ તમે, તો અહીંયા પ્રાચીન કાળથી લઈને અર્વાચીન કાળ સુધી ભારત અને ગુજરાતમાં, એટલે કે ભારત અને ગુજરાત બંનેની હિસ્ટ્રી આમાં આવશે. આ બંનેમાં આ જે હિસ્ટ્રી છે એમાં વહીવટી, સામાજિક, ધાર્મિક અને આર્થિક પછી વગેરે લખ્યું છે. એટલે આના સિવાયનું બીજું કોઈ ક્ષેત્ર પણ તમને પૂછાઈ શકે છે, જેમ કે રાજકીય ક્ષેત્ર. તો આ ક્ષેત્રોમાં થયેલ મહત્વપૂર્ણ વિકાસ, બસ આટલું આપ્યું છે. અને આની અંદર તમે જોશો તો પ્રાચીન કાળથી અર્વાચીન કાળ સુધી, એટલે કે તમારી 3 હિસ્ટ્રી બંનેની, ભારતની પણ અને ગુજરાતની પણ, આના વિશેનું પૂરેપૂરું જ્ઞાન તમને હોવું જોઈએ. જૂના સિલેબસમાં જોશો તો 2, 3, 4, 5 ટોપિકની અંદર તમને અલગ અલગ સામ્રાજ્ય વિશે અને અલગ અલગ ડાયનેસ્ટીઝ વિશે પૂછ્યું હતું, જેમ કે મૌર્ય અને ગુપ્ત સામ્રાજ્ય, વિજયનગર સામ્રાજ્ય, દક્ષિણ ભારતના મહત્વના રાજવંશો, ગુજરાતના રાજવંશો, દેન શૈક્ષણિક સંસ્થાઓ. તો આ બધા જે ટોપિક્સ છે, આ બધું જ એ અહીંયા ખાલી એકની અંદર જ ઇન્ક્લુડ કરી દીધું એમણે. એટલે કરવાનું તો આપણે બધું જ છે. જૂનો સિલેબસ પણ જોજો તો જો તમને ખબર ના પડતી હોય કે અહીંયાથી કઈ વસ્તુ તમને પૂછાશે, પણ જસ્ટ એ જ છે કે ક્વેશ્ચનનું સ્વરૂપ બદલાઈ ગયું, પ્રશ્નોનું સ્વરૂપ હવે બદલાઈ ગયું. પહેલા તમને ડાયરેક્ટ પૂછતા હતા કે મૌર્ય રાજવંશની વહીવટી સુધારણા, અથવા તો મૌર્ય રાજવંશનો આર્થિક વિકાસ, અથવા તો તે વખતની સામાજિક પરિસ્થિતિ, આવું તમને પૂછાતું હતું કે ગુપ્ત રાજવંશનો પતનના કારણો. તો આ રીતના કંઈક પૂછાતું. પણ હવે એવું નથી. હવે એવા ડાયરેક્ટ ક્વેશ્ચન નથી આવતા. તમે જોજો ક્લાસ 1, 2 ના પેપર્સ, અને એમાં તમે ક્વેશ્ચન જોશો તો તમને ખબર પડશે કે કેવી રીતે ક્વેશ્ચન પૂછાયો છે. અને આ એક ટોપિક પરથી આખો ક્વેશ્ચન એવો પૂછાયો હતો કે હિસ્ટ્રીને વાંચતા અને સમજતા આપણને એવી ખબર પડે કે હિસ્ટ્રી પાસેથી આપણે કંઈ જ નથી શીખ્યા. જેટલું આપણે હિસ્ટ્રી ભણીએ છીએ
તેટલી આપણને એ ખબર પડે છે કે આપણે ઇતિહાસમાંથી કશું શીખતા નથી. આ સ્ટેટમેન્ટને હવે જસ્ટિફાઈ કરવાનું તમને પૂછેલું હતું. પહેલા તો પૂછ્યું હતું કે આ સ્ટેટમેન્ટ કોનું છે, હવે ના ખબર હોય તો શું કરી શકો, ત્યાં તો પહેલા પેન અટકી જાય, સૌથી પહેલો ક્વેશ્ચન હતો. પણ ઠીક છે, જે વિદ્યાર્થી મિત્રોને ખબર હતી કે એમાં માર્ક્સ કપાશે પણ એને વિશ્લેષણ કરીને તો આવ્યા છે. તો પર્ટિક્યુલરલી એ જ આ ટોપિકમાંથી પૂછાયેલો ક્વેશ્ચન હતો. અને હવે તમે મને કહો કે આમાં તમને ના ખબર હોવી જોઈએ કે મૌર્યકાળ, ગુપ્તકાળ, હર્ષવર્ધન, દક્ષિણ ભારતના રાજવંશો, ઇવન ગુજરાતના રાજવંશો વિશે તમને ખબર તો હોવી જોઈએ ને, તો જ તમે કહી શકો ને કે એમની ભૂલો કઈ હતી, કે શા માટે રિપીટ થઈ વારંવાર અલગ અલગ ડાયનેસ્ટીએ ભૂલો રિપીટ કરી છે. અને ઇવન અત્યારે પણ આપણે ઇતિહાસમાંથી નથી શીખતા અને આપણે ભૂલો રિપીટ કરતા જઈએ છીએ. તો એ ભૂલો કઈ છે અર્વાચીન કાળ સુધી, કે આપણે હિસ્ટ્રીમાંથી ન શીખતા આપણે જાણીએ છે કે જ્યારે કંઈક કામ કરવામાં આવે તો એના પરિણામો આવા આવે, તેમ છતાંય આપણે સેમ પરિણામો મેળવીએ છીએ કેમ કે આપણે શીખ્યા નથી. તો આ વસ્તુનું વિશ્લેષણ તો જ તમે કરી શકો કે જો તમારો ઇતિહાસ ક્લિયર હોય. પણ અહીંયા વિશ્લેષણ તમને પૂછશે. તો પ્રશ્નોનું સ્વરૂપ બદલાયું છે, બાકી મિત્રો જૂનો સિલેબસ સેમ ટુ સેમ છે અહીંયા. દેન પહેલા પણ ભક્તિ આંદોલન પરથી પ્રશ્નો તો પૂછતા જ હતા ને, નરસિંહ મહેતા, મીરાબાઈ. તમે જોજો કે ભક્તિ આંદોલન પરથી ઘણા બધા ક્વેશ્ચન્સ જૂના વખતે પણ પૂછતા હતા. અહીંયા ભક્તિ આંદોલનને સ્પેસિફિક અલગથી આપી દીધું છે. ધેન 19મી સદીમાં ભારત અને ગુજરાતમાં સામાજિક સુધારણાના આંદોલનો, તો આ પણ પહેલા પણ હતું, અત્યારે છે. ધેન આશરે 18મી સદીના મધ્ય ભાગથી સ્વતંત્રતા સુધીના અર્વાચીન ભારતનો ગુજરાત સહિતનો ઇતિહાસ, બધી મહત્વપૂર્ણ ઘટનાઓ, વ્યક્તિત્વો તથા અન્ય બાબતો. તો અહીંયા પર્ટિક્યુલરલી મોડર્ન હિસ્ટ્રી વિશે આવી ગયું. 18મી સદીનો મધ્ય ભાગ એટલે યુરોપિયનોનું આગમન અને એમનું સત્તા વિસ્તરણ. તો આ આખો જ તમારો અર્વાચીન ભારતનો પ્લસ અર્વાચીન ગુજરાતનો ઇતિહાસ, આ બંને વસ્તુ પૂછી લીધી છે. અહીંયા વ્યક્તિત્વો એટલે કે હવે બધા જ વ્યક્તિઓ તમારે યાદ રાખવાના રહેશે. ગુજરાતના જે વ્યક્તિત્વ હતા કે જે લોકોએ સ્વતંત્રતાની ચળવળમાં ભાગ લીધો છે, 1857ના વિપ્લવના જે નેતાઓ હતા તે પણ ગુજરાતના તમને ખબર હોવી જોઈએ, ભારતના તમને ખબર હોવી જોઈએ. તો આ રીતે વ્યક્તિત્વ વિશે પણ છે, એ લોકોના યોગદાનો વિશે. અને અહીંયા અલગથી પાછું આપેલું છે કે આઝાદીની ચળવળ સ્પેસિફિક કહી દીધી છે, ફ્રીડમ મુવમેન્ટ વિશે, તો તેના વિવિધ તબક્કાઓ અને દેશના વિવિધ ભાગમાંથી થયેલ મહત્વનું યોગદાન કે યોગદાન આપનાર વ્યક્તિઓ. જુઓ, પહેલા જૂના સિલેબસમાં સ્પેસિફિકલી અહીંયા તમને અલગ અલગ વસ્તુ આપેલી હતી. આ જ વસ્તુઓ તમને ત્યાં 2 લાઈનમાં આપેલી છે, પણ અહીંયા પર્ટિક્યુલરલી તમે જોશો તો વ્યક્તિત્વો અથવા તો યોગદાન આપનાર વ્યક્તિઓમાં મેઇન મહાત્મા ગાંધીજી ઉપર તમને ક્વેશ્ચન પૂછાતા હતા. ઇવન આ વખતે પણ મહાત્મા ગાંધીજી ઉપર જ ક્વેશ્ચન પૂછાયા છે. ત્યાર પછી અહીંયા સરદાર પટેલની ભૂમિકા સ્વતંત્રતાની ચળવળમાં તેમજ સ્વાતંત્ર્યોત્તર એકીકરણમાં પૂછાઈ છે, તો તે પણ અહીંયા છે જ. એટલે તે વખતે ગાંધીજી અને સરદાર પટેલ ઉપર વધારે ધ્યાન આપવામાં આવ્યું હતું. પણ એના સિવાય હવે, અને બીજું કે અહીંયા સુભાષચંદ્ર બોઝ ક્રાંતિકારીઓ વિશે, આઝાદી ફોજ, એ અલગથી આપેલું હતું. અહીંયા તમને એક જ વાક્યની અંદર બધું આપેલું છે. એટલે પર્ટિક્યુલરલી આ બંને પોઈન્ટ છે જે પણ તમારા જૂના સિલેબસમાં જે ઇલેબોરેટ કરીને આપેલા હતા એ જ પોઈન્ટની સમરી અહીંયા આપેલી છે. પણ એ બધી જ વસ્તુ આપણે કરવાની છે. અને ધેન મહાગુજરાત આંદોલન, તો એ પહેલા પણ પૂછાતું અને અત્યારે પણ પૂછાય છે. ઇવન આ વખતે પણ ક્લાસ 1-2ની મેથ્સમાં મહાગુજરાત આંદોલન ઉપર ક્વેશ્ચન હતો, નો ડાઉટ. પહેલા મહાગુજરાત આંદોલનને જસ્ટ તમારે ડિસ્ક્રાઇબ કરવાનું પૂછાતું, ક્વેશ્ચન બહુ એનાલિટિકલ નહોતા, પણ આ વખતે વિશ્લેષણ કરવાનું પૂછાયું હતું. અહીંયા મહાગુજરાત આંદોલન એ ખરેખર એક મહત્વપૂર્ણ ચળવળ હતી તે વિશે પૂછાયું, તેની લાક્ષણિકતાઓ, અને બીજું કે તેને કમ્પેર કરવાનું પૂછાયું ઇન્ડિયન ફ્રીડમ સ્ટ્રગલ સાથે. હવે અહીંયા તમને સરખામણી પૂછી છે, એટલે તમારે સિમિલારિટીઝ પણ કહેવી પડે કે ઇન્ડિયન ફ્રીડમ સ્ટ્રગલ સાથે એની સિમિલારિટીઝ કઈ હતી અને ડિફરન્સીસ કયા હતા. અને એટલે તમે વિચારો કે હવે વિશ્લેષણ તમારું વધી જશે, એનાલિસિસ વધી જશે પર ક્વેશ્ચન. એટલે આવા ક્વેશ્ચન્સ હવે પૂછાય છે. બીજું કે અહીંયા આઝાદી પછીનું ભારત ને એ હતું, તો પર્ટિક્યુલરલી અહીંયા પણ તમને એ વસ્તુ પૂછાઈ શકે છે, આઝાદી પછીનું ભારત. કેમ કે આપણને અહીંયા અર્વાચીન ભારત સુધીનો, અને પેલો જે બીજો પોઈન્ટ હતો ને આપણો આ વાળો કે આ પ્રાચીન કાળથી અર્વાચીન કાળ સુધી, તો એની અંદર પણ આ બધા જ પોઈન્ટ્સ તમારા આવી જશે. એટલે કે આખી હિસ્ટ્રી આપણે જેમ પહેલા કરતા હતા, ગુજરાતની આખી હિસ્ટ્રી અને ઇન્ડિયાની આખી હિસ્ટ્રી, તે આખી કરવાની. ખાલી અપ્રોચ અલગ રાખવાના કે દરેક ક્વેશ્ચન તમે દરેક ટોપિક જ્યારે વાંચો તો તમારે એવું યાદ રાખવાનું કે હા, અહીંયાથી કેવો ક્વેશ્ચન પૂછાઈ શકે છે. ચલો હવે આપણે બીજા સબ્જેક્ટ ઉપર જઈએ, GS1ના, દેટ ઇઝ સાંસ્કૃતિક વારસો, એટલે કે કલ્ચર, આર્ટ એન્ડ કલ્ચર. તો અહીંયા પણ તમે વાંચશો ધ્યાનથી તો બધા જ ટોપિક્સ એ જૂના સિલેબસ
ની જેમ જ છે. જૂના સિલેબસમાં થોડુંક વધારે ઇલોબરેટ કરીને આપેલું છે, ઘણી વસ્તુ ટૂંકમાં આપેલી છે, જ્યારે અહીંયા એ જ વસ્તુઓ અલગ વર્ડ્સમાં આપેલી છે. એટલે અહીંયા કોઈ ચેન્જ નથી આર્ટ એન્ડ કલ્ચરમાં. બસ એ જ છે કે એનાલિટિકલ એબિલિટી તમારી વધારે હોવી જોઈએ અને પ્રશ્નોનું સ્વરૂપ બદલાયું છે. જેમ કે ક્લાસ 1-2 ની જે હમણાં એક્ઝામ ગઈ એની અંદર તમને એઆઈ આર્ટ વિશે ક્વેશ્ચન પૂછી લીધો. હવે અહીંયા ક્યાંય એઆઈ છે નહીં. એઆઈ એક એવો સાયન્સ અને ટેકનોલોજીનો સબ્જેક્ટ છે, આર્ટિફિશિયલ ઇન્ટેલિજન્સ. એઆઈ એટલે તો આર્ટિફિશિયલ ઇન્ટેલિજન્સ આર્ટને તે કઈ રીતે પ્રભાવિત કરી રહ્યું છે, કઈ રીતે આપણા કળાને એઆઈ પ્રભાવિત કરી રહ્યું છે. એઆઈ આર્ટ એટલે કે પર્ટિક્યુલરલી એઆઈ જનરેટેડ આર્ટ વિશે ક્વેશ્ચન હતો. તેની ટ્રેડિશનલ આર્ટ સાથે સરખામણી પૂછી હતી અને પાછું એવું પણ પૂછ્યું હતું કે તે કઈ રીતે આપણા જે ટ્રેડિશનલ આર્ટિસ્ટ છે એમની કળાને તે કઈ રીતે અસર કરશે. તો આ વસ્તુ પૂછાઈ હતી. તો તમે વિચારો કે ક્યાં ક્રોસ લિંકેજીસ થઈ ગઈ ને આખી. તો ઇવન આર્ટના જે બદલાતા સ્વરૂપો છે, અત્યારે જે નવા આર્ટ્સ જે અસ્તિત્વમાં આવી રહ્યા છે તેના વિશે પણ તમને ક્વેશ્ચન્સ પૂછાઈ શકે છે. તો આ વસ્તુ ધ્યાન રાખી. પહેલાની જેમ ડાયરેક્ટ ક્વેશ્ચન હવે નથી આવતા. નેક્સ્ટ જોઈએ તો નેક્સ્ટ વિષય ઇઝ ભૂગોળ. તો ભૂગોળનો સિલેબસ પણ ઓલમોસ્ટ સિમિલર છે. પહેલા જે 3 પોઈન્ટ્સ છે અહીંયા, આ જે 3 પોઈન્ટ્સ છે, ભૌતિક લાક્ષણિકતાઓ અને સંસાધનો, ભારત અને ગુજરાતમાં સંસાધનોનું વિતરણ અને ભારત અને ગુજરાતમાં વસ્તી વિષયક પરિવર્તનો. તો અહીંયા પર્ટિક્યુલરલી આપણું ભૌતિક ભૂગોળ, આર્થિક ભૂગોળ અને સામાજિક ભૂગોળની વાત થઈ રહી છે. અને આ 3 ભૂગોળ તમારે ગુજરાત અને ભારતના સંદર્ભમાં કરવાના હશે. અને પહેલા પણ આ જ સેમ વસ્તુ અહીંયા ભૂગોળમાં પૂછાતી હતી. તો એ જ છે. હા, અહીંયા ભૂગોળમાં ચોથો જે પોઈન્ટ હતો કે વિકાસકીય અને પર્યાવરણીય મુદ્દાઓ, એન્વાયરમેન્ટ વિશે જે ક્વેશ્ચન પૂછાતા હતા, સસ્ટેનેબલ ડેવલપમેન્ટ એટલે કે ટકાઉ વિકાસ અને વૈશ્વિકરણ. તો આ વસ્તુ, આ ટોપિક હવે નવા સિલેબસમાંથી કાઢી નાખ્યો છે. નવા સિલેબસમાં હવે આ વસ્તુ નથી, પણ અહીંયા નવા સિલેબસમાં સ્પેસિફિક એક ટોપિક એડ કર્યો છે, જે છે મહત્વપૂર્ણ ભૂભૌતિક ઘટનાઓ, જેમ કે ભૂકંપ, સુનામી, જ્વાળામુખીની ગતિવિધિ. તો આ બધી ઘટનાઓ કે ચક્રવાત છે એનું વ્યવસ્થાપન, એટલે કે પર્ટિક્યુલરલી આ ટોપિક એક એડ થયો છે અહીંયા. આના સિવાય આખો ભૂગોળનું બધું સેમ છે. અને પર્યાવરણીય ભૂગોળ જે હતું આ વસ્તુ અહીંયા પણ જો કુદરતી પ્રકોપો તો હતા જ એકચ્યુઅલી, પણ અહીંયા એ પર્યાવરણના ડિગ્રેડેશન સાથે સંકળાયેલા તો એ હતું. એટલે કે પર્ટિક્યુલરલી આ ટોપિકને કશું નહીં, આપણા કાન છે ને આમ કે મૂંધા પકડાયા છે, વસ્તુ તો એ જ રહેશે. આ ટોપિક કાઢી નાખ્યો છે ભૂગોળમાંથી અને નવો ટોપિક તમારો ખાલી જસ્ટ કુદરતી પ્રકોપો વિશેનો છે તે રાખ્યો છે. નેક્સ્ટ સબ્જેક્ટ ઇઝ વિજ્ઞાન અને ટેકનોલોજી. આપણા GS1માં જ હજી ચાલી રહ્યું છે. હવે વિજ્ઞાન અને ટેકનોલોજીનો સિલેબસ પણ જુઓ. આ જે જૂનો સિલેબસ છે તે અને આપણો નવો સિલેબસ ઓલમોસ્ટ સેમ છે, સિમિલર છે. એ જ બધી વસ્તુ છે, જસ્ટ એનો ક્રમ થોડોક આડો અવડો કરેલો છે, પણ બધી જ વસ્તુ એની એ જ છે. બધા જ ટોપિક્સ જે જૂના હતા તે જ ટોપિક્સ બધા અત્યારે પણ છે. એટલે કે એમાં પણ ખાસ કોઈ ચેન્જ નથી, ખાલી પ્રશ્નોનું સ્વરૂપ તમારું બદલાયેલું તમને જોવા મળશે. ને એના માટે તમે હવે આજે હમણાં જે 2 એક્ઝામ ગઈ એના ક્વેશ્ચન્સને રિફર કરી શકો છો. પણ એક ટોપિક કે જે પહેલા પ્રશ્નપત્ર 4માં હતો, એટલે કે GS2 સામાન્ય અભ્યાસ 2 નો એક ટોપિક આખો એક સબ્જેક્ટ GS1માં આવી ગયો, અને તે છે ઇકોનોમી. ભારત અને ગુજરાતની અર્થવ્યવસ્થા. આ પહેલા ક્યાં હતો? એ પહેલા GS2માં હતો. એ ટોપિક હવે આમાં આવી ગયો. અને અહીંયા પણ તમે આપણે GS2ના એની સાથે કમ્પેરિઝન કરીએ તો તમે જોઈ શકશો કે અહીંયા પણ ઓલમોસ્ટ સિલેબસમાં ખાસ ચેન્જ નથી. ખાલી એ જ છે કે તે GS2માંથી GS1માં લોકો ઇકોનોમી લઈ આવ્યા. બાકી આયોજન ને આ બધા જે ટોપિક્સ છે એ બધા ટોપિક્સ પહેલા જૂના સિલેબસમાં પણ હતા. હવે આ બજેટ વિશે થોડું ઇલેબોરેટ કરીને આપેલું છે, એટલે ક્વેશ્ચન તમને આમાંથી વધારે પૂછાવાની શક્યતા ખરી. પણ આ બી બજેટ વાળો ટોપિક પણ પહેલા અહીંયા ટોપિક નંબર 3 ની અંદર હતો તો ખરો જ, એટલે ડાયરેક્ટ આપેલું નહોતું. પણ અહીંયા વિત્ત વ્યવસ્થા અને કર પદ્ધતિ ને આની અંદર આ જાહેર દેવું ને જે ખાધ અને સહાય છે, તો એ જે સબ ટોપિક્સ છે આ બજેટ વાળા ટોપિકના જેમ જ સમાન છે, એટલે એ પણ હતો. અહીંયા એક પોઈન્ટ એડ કર્યો છે નવો, અને તે છે ઇન્ક્લુઝિવ ડેવલપમેન્ટ, સમાવેશી વિકાસ અને સંકળાયેલ મુદ્દાઓ અને પડકારો. આ તમારા જૂના સિલેબસમાં ક્યાંય નથી. નો ડાઉટ ક્વેશ્ચન અહીંયાથી પૂછાતા હતા. હા, ડેવલપમેન્ટ અથવા વિકાસ, ગ્રોથ અને ડેવલપમેન્ટ, એટલે કે વિકાસની જ્યારે વાત કરીએ તો સમાવેશી વિકાસ તે વખતે હતો તો ખરો. એમાં પણ અહીંયા તમને સ્પેસિફિક આપી દીધું છે કે સમાવેશી વિકાસ, અને એટલે આ જે એના જે મુદ્દાઓ છે એના સાથે સંકળાયેલા અને પડકારો, એના ઉપર તમને ક્વેશ્ચન આવવાની સંભાવના ખરી. એટલે આ એક ટોપિક અહીંયા એડ થયો છે. બાકી માળખાગત સુવિધાઓ અને આર્થિક વિકાસ છે, કૃષિ અને ગ્રામીણ અર્થતંત્ર, તો આ પણ પહેલા હતું. હવે જુઓ અહીંયા જે કૃષિ વાળો ટોપિક છે ને એને કેટલો ઇલોબરેટ કરીને આપ્યો છે કે કૃષિમાં પણ તમારે કયા કયા ટોપિક્સ પર ધ્યાન આપવાનું છે. કૃષિ એટલે બહુ બ્રોડ ટોપિક થઈ ગયો. અને તમે જિયોગ્રાફીમાં કૃષિ એક અલગથી એક આખું ચેપ્ટર વાંચો
એક આખું ચેપ્ટર ભણો, પણ ઇકોનોમી માટે કૃષિમાં કઈ કઈ વસ્તુ ઇમ્પોર્ટન્ટ છે તે અહીંયા આપી દીધી છે. તો મુખ્ય પાકો, પાકની તરેહ અને સિંચાઈ, જમીન સુધારા, તેમની આર્થિક અને સામાજિક અસરો કઈ થઈ તે બધી વસ્તુઓ, ધેન ખાદ્ય સુરક્ષા વિશે, ફૂડ સિક્યોરિટી વિશે, ધેન પીડીએસ જાહેર વિતરણ વ્યવસ્થા વિશે, ધેન કૃષિ સબસિડી બહુ જ ઇમ્પોર્ટન્ટ ટોપિક છે જેના ઇવન આંતરરાષ્ટ્રીય ઇમ્પ્લિકેશન્સ હોય છે. તો આ બધી વસ્તુ છે. ધેન ખાદ્ય સંસ્કરણ અને સંબંધિત પ્રક્રિયા, પર્ટિક્યુલરલી સંસ્કરણ એટલે પ્રોસેસિંગ, ફૂડ પ્રોસેસિંગ ઇન્ડસ્ટ્રી, તો એના વિશે છે. ધેન કૃષિ અને પુરવઠા શૃંખલા એટલે કે સપ્લાય ચેન મેનેજમેન્ટ વિશે, આ જગ્યાએ ઈ ટેકનોલોજીનો ઉપયોગ કેવી રીતના થાય. ધેન ટકાઉ કૃષિ માટેની બધી નીતિઓ, જે નીતિઓ ગવર્મેન્ટ લાવી છે તે, અને એના સિવાય પણ ટકાઉ કૃષિ માટે આપણે શું કરી શકીએ, કઈ રીતે ખેતી થવી જોઈએ, જેમ કે સજીવ ખેતીની વાત છે. ધેન ગુજરાતની અંદર સહકારી ક્ષેત્ર, કૃષિ ક્ષેત્રે ઘણું આગળ પડતું છે. તો આ બધી વસ્તુઓ, સો અહીંયા આ એ છે કે કૃષિ વિશે તમને ડાયરેક્ટ ઇલેબોરેટ કરીને આપ્યું છે. જ્યારે પહેલા કેવું હતું કે પોઈન્ટ 1 ની અંદર ખાલી નામ આપેલું હતું કૃષિ, ક્વેશ્ચન બધા પૂછાતા આમાંથી, પણ ખાલી તેમાં નામ આપેલું હતું. જ્યારે અહીંયા આગળ તમને વધારે ઇલેબોરેટ કરીને આપેલું છે. આના સિવાય કશું જ નથી. ઇકોનોમીમાં માત્ર ને માત્ર આ એક જ ટોપિક એડ થયો છે, સમાવેશી વિકાસ અને સંકળાયેલ મુદ્દાઓ તેમજ પડકારો. અને એ યાદ રાખવું કે ઇકોનોમી પહેલા તમારા GS2 માં આવતું હતું, હવે શેમાં આવી ગયું, GS1 માં. અને એકચ્યુઅલી ઇટ ઇઝ બેટર. ખબર છે તમને, અર્થશાસ્ત્ર અને ઇકોનોમિક જીઓગ્રાફી, આર્થિક ભૂગોળ, તો બંનેના ક્વેશ્ચન્સ તો ઘણા સિમિલર હોય છે. તો સિમિલર ક્વેશ્ચન્સ તમે કઈ રીતે અટેમ્પ કરો? તો જ્યારે GS1 માં પૂછાય તો અલગ લખવું પડે, GS2 માં પૂછાતું હતું ત્યારે અલગ રીતે લખવું પડતું હતું. પણ હવે બંને એક જ થઈ ગયું ને, એટલે તમે તમારી રીતે એને આન્સર આપી શકો. બંને વિષયોને સાંકળીને પણ લિંકેજ કરીને ક્વેશ્ચન તમને આવી શકે છે અને તમારે એના આન્સર આપવાના રહેશે. તો દેટ ઇઝ બેટર થિંગ, આઈ થિંક સો. હવે સામાન્ય અભ્યાસ 2. અચ્છા, સામાન્ય અભ્યાસ 1 માંથી તમે આપણે જૂનો સિલેબસ જોઈશું એક વખત. તો સામાન્ય અભ્યાસ 1 માં છેલ્લો પોઈન્ટ કયો હતો? છેલ્લો પોઈન્ટ હતો અહીંયા પ્રાદેશિક, આંતરરાષ્ટ્રીય અને રાષ્ટ્રીય કક્ષાની મહત્વની સાંપ્રત ઘટનાઓ. તો આ અહીંયાથી કાઢી મૂક્યો છે, એટલે કે તમારા GS1 ની અંદર થી કરંટ અફેર્સ વિશેના ટોપિક્સ આવવા. જો કે હા, હવે ઇકોનોમિક્સ અને જ્યોગ્રાફી હોય તો કરંટ અફેર્સ રિલેટેડ ક્વેશ્ચન તો પૂછાઈ જ શકે છે, અને એ લોકો કરે જ છે એવું. પણ તેમ છતાં પણ અહીંયા એક આ ટોપિક હતો, નાની જગ્યાએ હવે ઇકોનોમી એડ કરી દીધો. 5 સબ્જેક્ટ છે, 5 મેઇન ટોપિક્સ છે તમારા. હવે GS2 ની વાત કરીએ તો જૂનો સિલેબસ અને નવા સિલેબસને કમ્પેર કરીશું તો પર્ટિક્યુલરલી પ્રશ્નપત્રનું માળખું સેમ રહેશે. બંનેમાં સેમ 10 ક્વેશ્ચન, 10-10 માર્કના, 200 શબ્દોમાં એટેન્ડ કરવાના, ટોટલ 100 ગુણ, સમય 3 કલાક, અને ગુજરાતી માધ્યમ. આ પણ તમારે ઇંગ્લિશ માધ્યમમાં તમે નહીં લખી શકો, માત્ર ગુજરાતી માધ્યમમાં લખવાનું રહેશે. તો અહીંયા પહેલો ટોપિક છે ભારતીય રાજ્ય વ્યવસ્થા અને બંધારણ. તો સેમ અહીંયા પણ એ જ હતો. હવે જુઓ, આમાં પણ મોસ્ટ ઓફ ધ ટોપિક્સ આર સેમ. બધા જ ટોપિક્સ સેમ સિમિલર છે. જસ્ટ એક છે કે અહીંયાથી આ જે સંસદ અને રાજ્ય વિધાન ગૃહ, આ 7મો નંબરનો ટોપિક, એ જે હતું કે એનું માળખું, કામગીરી, કાર્ય સંચાલન, સત્તા, વિશેષાધિકાર અને સંલગ્ન મુદ્દાઓ, એને નવા સિલેબસમાં સ્થાન નથી મળ્યું. ભાઈ રડે છે અત્યારે. ના, રડવાની જરૂર નથી. ક્વેશ્ચન તો તોય પૂછાય એમાંથી. તો સંસદ અને વિધાનસભા વિશે જે ડાયરેક્ટ ક્વેશ્ચન્સ પૂછાતા હતા ને, એ ક્વેશ્ચન અહીંયા હવે નહીં આવે. હવે એનાલિટિકલ ક્વેશ્ચન્સ આવશે. તો અહીંયાથી પણ એનાલિટિકલ ક્વેશ્ચન, સત્તાઓ અને વિશેષાધિકારને લગતા ક્વેશ્ચન તો હજી પણ પૂછાઈ શકે છે. તો આ એક્સપ્લિસિટલી કાઢી નાખ્યો છે, પણ હજુ અંદર ખરો ટોપિક તો પૂછાઈ શકે છે. એટલે તમને આખું તો બંધારણ કરવું તો પડે જ એકવાર. અહીંયા એડ થયેલો ટોપિક કયો છે? પર્ટિક્યુલરલી સ્થાનિક સ્વરાજ્યની સંસ્થાઓ. તો પહેલા તમને નહોતું, પંચાયતી રાજ પર ક્વેશ્ચન પૂછાતા હતા ને, તો ક્વેશ્ચન તો અહીંયાથી બી આવતા જ હતા આ જ વસ્તુમાં, પણ અહીંયા તમને લખી દીધું છે, જે વસ્તુ પહેલા નથી લખેલી. તો પર્ટિક્યુલરલી આ એક જ વસ્તુ એડ થઈ છે, બાકી બધી જ વસ્તુ સેમ ટુ સેમ છે. પોલિટીના સિલેબસમાં ખાસ કોઈ ચેન્જ નથી, એટલે આ એક જ વસ્તુ અહીંયા એડ થઈ છે. બાકી જસ્ટ હા, સિલેબસમાં વર્ડ્સ અલગ કર્યા છે, કે લાઇન્સ જે હતી તે બદલી છે, પણ બાકી સબ્જેક્ટ મેટર સેમ છે. GS2 માં ઘણા ચેન્જીસ છે. હા, ચલો જોઈએ. બીજો પોઈન્ટ જે તમારો હતો લોક પ્રશાસન અને શાસન. હવે એનું હેડિંગ શું ચેન્જ થઈ ગયું? શાસન અને સામાજિક ન્યાય. તો સામાજિક ન્યાયનો એક નવો ટોપિક શાસન વાળા ટોપિકમાં લોકો એડ કર્યો છે, એટલે કે સામાજિક ન્યાય તમારે અલગથી અને નવી રીતે પ્રિપેર કરવો પડશે. તો બાકીના બધા જ શાસન વિશેના જે પોઈન્ટ્સ હતા એ બધા સિમિલર છે. ખાલી અહીંયા એ જ છે કે આ પહેલો પોઈન્ટ કે લોક શાસનનો અર્થ, પ્રકૃતિ અને કાર્યક્ષેત્ર તે નથી, પણ પૂછાવાની સંભાવના તો ખરી. તો જો તમે પ્રિપેર કરેલું હોય તો એકવાર રિવાઇઝ કરી લેવાનું. અહીંયા એક સરકારની નીતિઓ અને દરમિયાનગીરી,
આ વસ્તુ એક્સ્ટ્રા હતી પણ હવે આ વસ્તુ અહીંયા ડાયરેક્ટ નથી. એટલે આ બે વસ્તુ એ લોકોએ કાઢી છે શાસનમાંથી, એટલે અહીંયા એ નથી રાખી નવા સિલેબસમાં. પણ અહીંયા બાકીની બધી જ વસ્તુ સેમ ટુ સેમ છે, સિમિલર છે. સુશાસન, ઈ શાસન, વૈધાનિક, નિયમનકારી અને અર્ધન્યાયિક ન્યાય મંડળો ને આ જે સત્તા મંડળો જે છે આ બધી જ વસ્તુ સેમ છે. હવે તમે જુઓ તો પેલો જે નીતિઓ વાળો જે પોઈન્ટ હતો ને અહીંયા, આ સરકારી નીતિઓને દરમિયાનગીરી, એ વસ્તુ એ લોકોએ અહીંયા આ જગ્યાએ મૂકી દીધી છે. પર્ટિક્યુલરલી શેના માટે? સામાજિક ન્યાય વાળા, સામાજિક ક્ષેત્ર વાળા ટોપિકની અંદર મૂકી છે. તો પર્ટિક્યુલરલી આ દરેક વસ્તુ છે કે સામાજિક ક્ષેત્રોને મજબૂત બનાવવામાં શાસન અને નીતિ નિર્માણની ભૂમિકા શું છે. તો આ બંને શાસન અને સામાજિક ન્યાય આ બંનેને કમ્બાઈન કરતો એક મુદ્દો છે. અને સામાજિક ન્યાયમાં એક ટોપિક જે એડ થયો છે તે છે ગરીબી અને ભૂખમરો. ગરીબી વિશે આપણે, પોવર્ટી વિશે આપણે ઇકોનોમિક્સ ની અંદર કરતા, પણ અહીંયા આ લોકોએ એને સામાજિક ન્યાય વાળા ટોપિકમાં લઈ લીધો છે. તો ગરીબી અને ભૂખમરો અને એને રિલેટેડ દરેક પોઈન્ટ અહીંયા એડ કરેલા છે. એટલે સામાજિક ન્યાય એક અહીંયા એડ થયો છે. અચ્છા હા, આંતરરાષ્ટ્રીય સંસ્થાઓ જે હતી, એજન્સીઓ અને તેમનું માળખું ને આ જે હતું એ ટોપિક પણ કાઢી નાખ્યો છે. એટલે હવે આંતરરાષ્ટ્રીય સંસ્થાઓ વિશે ડાયરેક્ટ નહીં પૂછાય, પણ જો કરંટમાં હોય કોઈ આંતરરાષ્ટ્રીય સંસ્થા તો પૂછાઈ શકવાના ચાન્સ ખરા. ધેન નીતિશાસ્ત્રની વાત કરીએ તો નીતિશાસ્ત્રનો આખો સિલેબસ ઓલમોસ્ટ સેમ છે. કેસ સ્ટડી ત્યારે લખીને આપતા હતા પણ પૂછતા બહુ નતા. હવે કેસ સ્ટડી પૂછાશે તો પૂછાય છે. એટલે એ વસ્તુ જોજો. તો આખું નીતિશાસ્ત્રનો સિલેબસ સેમ છે. નીતિશાસ્ત્ર એડ નથી થયું, યાદ રાખજો. નીતિશાસ્ત્ર પહેલા પણ હતું, અત્યારે પણ છે. ઇવન ક્લાસ 1-2 માં પણ જયારે બધા કહેતા હતા કે નીતિશાસ્ત્ર એડ થઈ ગયું, ના, નીતિશાસ્ત્ર ત્યારે પણ હતું, ખાલી એ GS2 માં ઇન્ક્લુડ થતું હતું અને એને હવે એક આખું પેપર અલગ કર્યું. બસ એ જ ફરક છે કે ક્વેશ્ચન વધારે અટેમ્પ્ટ કરવા પડશે. બાકી તમારા નીતિશાસ્ત્રના જે ટોપિક્સ હતા તે તો સેમ ટુ સેમ છે. તો નીતિશાસ્ત્ર પહેલેથી છે અને એ નવું એડ નથી થયું. નવો ટોપિક જે અહીંયા એડ થયો છે એ છે ભારતીય સમાજ, એટલે કે સોસાયટી, ઇન્ડિયન સોસાયટી. આ ટોપિક એડ થયો છે અને અહીંયા તમારે ધ્યાન આપવાની જરૂર છે. તો પર્ટિક્યુલરલી તમે જુઓ તો આમાં કયા કયા ટોપિક્સ, હવે જો અહીંયા જૂના સિલેબસ હતા તો કમ્પેર કરીએ જ નહીં, કેમ કે એ કંઈ જ ત્યાં હતું નહીં. જૂના સિલેબસમાં આ સોસાયટીનો ટોપિક નહોતો, પણ હવે તમારે ભણવો પડશે. તો પર્ટિક્યુલરલી આપણા ભારતીય સમાજની મુખ્ય લાક્ષણિકતાઓ અને વિવિધતા, આ ટોપિકની અંદર અલગ અલગ ટાઈપની વિવિધતા છે. પ્રાદેશિક, ભાષાકીય, ધાર્મિક, સામાજિક અને સાંસ્કૃતિક, આ બધા જ પ્રકારની ડાયવર્સિટી જોવા મળે છે. ધેન મુખ્ય લાક્ષણિકતાઓ કઈ કઈ છે આપણા ભારતના સમાજની? તો વિવિધતામાં એકતા, સામાજિક વિભાજન આપણું કઈ રીતના થયેલું છે, કૌટુંબિક માળખું કેવું હોય છે, સંયુક્ત કુટુંબ એટલે કે જોઈન્ટ ફેમિલી, વિભક્ત કુટુંબ એટલે ન્યુક્લિયર ફેમિલી, અને હવે ત્રીજું એક એડ થઈ ગયું કે સિંગલ પેરેન્ટ ફેમિલી, એટલે કે એકલ માતા પિતા પરિવાર, એટલે કાં તો પિતા કાં તો માતા બાળકોને ઉછેરતા હોય, તો એવો પરિવાર પણ હવે આપણે જોઈ શકીએ છીએ. આ માળખું પણ હવે આવી ગયું. તો અહીંયાથી ક્વેશ્ચન આવી શકે છે. ધેન લિંગ આધારિત ભૂમિકાઓ, વૃદ્ધજન. લિંગ આધારિત ભૂમિકાઓ એટલે કે કઈ રીતે ડિસિઝન લેવાતા હોય છે આપણા સમાજમાં. પુરુષો વધારે ડિસિઝન લે છે કે સ્ત્રીઓ લે છે, એમની પાસે કેટલા પાવર્સ છે, આ વસ્તુ છે. જો કે સ્ત્રીઓના પાવર્સ વિશે તો પાછું નીચે આવશે, પર્ટિક્યુલરલી મહિલાઓ, સમાજ અને વિકાસના ટોપિકમાં. તો મહિલાઓ વિશે પણ બધું જ કરવાનું, નો ડાઉટ. તમે આ વુમન એમ્પાવરમેન્ટ અને આ વસ્તુઓ તો એસે માટે કરતા જ હતા ને, એ જ વસ્તુ અહીંયા ફરી છે. એટલે જે મહિલાઓ, સમાજ અને વિકાસ વાળો જે ટોપિક છે તે તો સેમ ટુ સેમ પાછો છે જ. ધેન સામાજિક પડકારો, તો કયા કયા પડકારોનો આપણો ભારતીય સમાજ સામનો કરી રહ્યો છે? તો જેમ કે વંચિત વર્ગો આપણે ત્યાં ઘણા બધા છે. તો આ વંચિત વર્ગોના ઉત્થાન માટેના પગલા કેવા લેવાય છે? સાંપ્રદાયિકતા, પ્રાંતવાદ કઈ રીતે વધી રહ્યો છે, ધેન બિન સાંપ્રદાયિકતા. તો આ બધી વસ્તુઓ છે. અહીંયા આ દરેક વસ્તુના કારણો, પરિણામો અને નીતિગત પ્રતિભાવો, એટલે કે કઈ નીતિઓ સરકારે બનાવી છે કે આ બધા પડકારોનો સામનો કરી શકે. ધેન વૈશ્વિકીકરણ અને તેની અસર, એટલે કે ગ્લોબલાઇઝેશન અને તેની અસર. જો કે આ પણ તમારા ઇકોનોમી સાથે થોડુંક એ થાય, પણ ઇકોનોમીમાં કે અર્થશાસ્ત્રમાં તમારે આર્થિક પરિપ્રેક્ષ્યમાં લખવાનું હોય. જ્યારે આ વૈશ્વિકીકરણ, ગ્લોબલાઇઝેશન આવ્યું તો એકચ્યુઅલી પેલા LPG રિફોર્મ્સના કારણે 1991ના જે સુધારાઓ થયા એના કારણે આવ્યું, પણ એની સામાજિક અસરો ઘણી બધી થઈ. તો પર્ટિક્યુલરલી અહીંયા એની સાંસ્કૃતિક, કલ્ચરલ અસરો કઈ કઈ થઈ, આર્થિક અસરો કઈ થઈ, અને એની સામાજિક જીવન પર ગ્લોબલાઇઝેશનની શું અસરો છે તેના વિશે. ગ્લોબલાઇઝેશનના કારણે, વૈશ્વિકીકરણના કારણે જીવનશૈલી બદલાઈ રહી છે, લોકો ઉપભોક્તાવાદ તરફ વધી રહ્યા છે, કન્ઝ્યુમરિઝમ અને મૂલ્ય વ્યવસ્થાઓ પણ બદલાઈ રહી છે. તો આ બધા ઉપર એનાલિટિકલ ક્વેશ્ચન્સ આવી શકે છે અને આવ્યા છે. હેલ્પ જોઈતી હોય કે કેવા ક્વેશ્ચન પૂછાય છે, તો હમણાં જ ક્લાસ 1-2ની જે એક્ઝામ ગઈ તેના પેપર્સ તમે જોઈ શકો છો. આની સાથે મેઇન બીજો એક છે કે આપણો ગુજરાતી સમુદાય, પ્રવાસી ગુજરાતી સમુદાય, એટલે કે ગુજરાતી ડાયસ્પોરા. આના વિશે પણ ઘણા બધા ક્વેશ્ચનો પૂછાય છે. તેમનો પ્રભાવ અને યોગદાન કયા કયા છે, સ્થાનાંતરણનું સ્વરૂપ કેવું છે, કે કઈ રીતે ગુજરાતી સમાજ
સ્થળાંતરણ કરી રહ્યો છે, માઇગ્રેશન કેમ કરે છે, ધેન આપણા સમાજની વૈશ્વિક હાજરી કે વિશ્વમાં કઈ કઈ જગ્યાએ તમને ગુજરાતી મળે, બીજું કે આ જે પ્રવાસી ગુજરાતી સમુદાય છે એમનું સામાજિક, આર્થિક, રાજકીય અને સાંસ્કૃતિક યોગદાન કેવું છે એ જે દેશોમાં અત્યારે વસે છે ત્યાં, તેમજ તેમના મૂળ જગ્યાએ, તેમના મૂળ વતનમાં, આ બંને જગ્યાના તમને આ સામાજિક, આર્થિક, રાજકીય અને સાંસ્કૃતિક પ્રભાવો વિશે તમારે જોવાનું, એમના યોગદાનો વિશે જોવાનું. તો આ ટોપિક છે, એટલે કે પર્ટિક્યુલરલી આ સોસાયટી વાળો એક ટોપિક નવો છે અને જેને તમારે કરવાનો રહેશે. અને આના સિવાય પાંચમો છે પ્રાદેશિક, રાષ્ટ્રીય અને આંતરરાષ્ટ્રીય કક્ષાની મહત્વની સાંપ્રત ઘટનાઓ, એટલે કે કરંટ અફેર્સ બેસ્ડ ક્વેશ્ચન, એ પણ અહીંયા તમને પૂછાઈ શકે છે. તો અહીંયા આપણે સિલેબસ કમ્પેરિઝન પૂરી થઈ. હવે આના સિવાય હું તમને કહીશ કે તમે જોજો કે ભૂગોળ, ઇતિહાસ, કલ્ચર, ધેન આ દરેક વસ્તુ, આપણી ભારતીય સમાજ, આના અંદરો અંદર લિંકેજીસ બધા વિષયો સાથે, એ લિંકેજીસ તમને ખબર હોવી જોઈએ. અને અહીંયા જે વિષયો નથી તે વિષયો સાથે પણ તમારે આની લિંકેજીસ કરવી પડશે, એનાલિટિકલ એબિલિટીઝ વધારવી પડશે. ચલો મિત્રો, હવે આપણે જોઈ લઈએ કે કયા કયા ટોપિક્સ એડ થયા છે. ખરેખર તો હોહા બહુ કરવી નહીં કે બહુ બધું એડ થઈ ગયું છે, એવું કશું છે નહીં. પર્ટિક્યુલરલી જુઓ તો GS1 માં ભૂગોળ એક અને બીજું અર્થવ્યવસ્થા, આ બેની અંદર ચેન્જ છે. તો પર્ટિક્યુલરલી ભૂગોળની અંદર આ ભૂકંપ, જ્વાળામુખી, સુનામી ને ચક્રવાત વગેરે આવ્યા, એ આપણે પહેલાય વાંચતા હતા, હજી વાંચવાના છે. ખાલી અહીંયા અલગથી એક આપી દીધું છે ટોપિક, એટલે બાકી આ તો આપણે કરતા જ હતા ને, આના વિશે ક્વેશ્ચન્સ પણ આવતા હતા ને આપણે આન્સર પણ આપતા હતા. તો એ જ વસ્તુ છે, એટલે કે કઈ ખાસ ચેન્જ નથી. બીજું છે કે આપણા ઇકોનોમીની અંદર શું આવ્યું, સમાવેશી વિકાસ, ક્વેશ્ચન આના પર આવતા હતા, આપણે વાંચતા હતા અને આપણે આન્સર પણ આપતા હતા. અને એટલે અહીંયા પણ બહુ ચેન્જીસ નથી. તો GS1 માં ખાસ મેજર કઈ જ ચેન્જ નથી, આખો સિલેબસ સેમ ટુ સેમ છે, ખાલી પ્રશ્નોનું સ્વરૂપ બદલાયું છે. GS2 માં જોઈએ તો GS2 માં આપણે પોલિટીની વાત કરીએ, રાજવ્યવસ્થા અને કોન્સ્ટિટ્યુશન, એટલે કે બંધારણ, તો એની અંદર સ્થાનિક સ્વરાજ્યની સંસ્થાઓ એ અલગથી આપેલું છે. બાકી જુઓ, હતું જ ને પહેલા પંચાયતી રાજ પર પ્રશ્નો આવતા હતા ને, તો એ જ છે. એટલે અહીંયા પણ એ જ છે કે તમારે ખાલી પંચાયત નહીં, ખાલી પંચાયતી રાજ નહીં, તમારે અર્બન લોકલ બોડીઝ એ પણ આપણે જોવી પડશે. તો બસ એ જ સંસ્થાઓ વિશે છે, મ્યુનિસિપાલિટી ને મ્યુનિસિપલ કોર્પોરેશન્સ ને આ બધી વસ્તુઓ, અને ગ્રામ પંચાયત, ગ્રામ સભા. નેક્સ્ટ આખો ટોપિક કયો એડ થયો, સામાજિક ન્યાય. પણ એ સામાજિક ન્યાય એ પેલા શાસન અને સામાજિક ન્યાય એની સાથે એડ થયો છે, અને એની સાથે એની લિંકેજીસ છે. તો એક આખો ટોપિક તમારે કરવો પડશે, એ નવું છે. પણ તેમ છતાં એમાં જે વસ્તુ એડ થઈ છે તે કઈ છે, ગરીબી. તો ગરીબી ઓલરેડી આપણે ઇકોનોમીમાં કરીએ છીએ, પણ જસ્ટ હવે ગરીબીની સામાજિક અસરો તમારે ચકાસવાની, એને કહેવાય સામાજિક ન્યાય. ધેન ભારતીય સમાજ, આ ટોપિક હું કહીશ કે આખો એડ થયો છે, અને એના માટે તમારે અલગથી મહેનત કરવી પડશે કે જે પહેલા આપણે નહોતા કરતા. અને જો કે જે લોકોએ હમણાં ક્લાસ 1-2 ની એક્ઝામ આપી હશે તેમણે આ બધા ટોપિક તો પાછા કરેલા જ હશે. પણ હા, જે મિત્રો માત્ર DYSO ની એક્ઝામ આપે છે, ક્લાસ 1-2 ની એક્ઝામ નથી આપતા, એમના માટે આ ટોપિક્સ નવા રહેશે. હવે સ્ટ્રેટેજી કેવી રાખીશું આપણે કે DYSO મેન્સ માટે શું કરીશું? તો સૌથી પહેલા તો હું એવું કહીશ કે જેમના માર્ક્સ 75 ની ઉપર આવે છે ને, એ લોકો મેન્સની પ્રિપેરેશન ચાલુ કરી દો. જો કટ ઓફ વધુ જાય, મને નથી લાગતું 75, 80, 85 થી વધારે કટ ઓફ જાય. તો જો કટ ઓફ વધારે જાય અને તમે પાસ નહીં થાવ તો કઈ નહીં, આગળની એક્ઝામ્સમાં કામ લાગશે. હમણાં STI ની પ્રિલિમ્સ આવે જ છે ને, તો એ પ્રિલિમ્સ પાછા પાસ કરવાના તમે. તો એ પ્રિલિમ્સ પાસ કરશો ત્યારે આ જ વસ્તુ કામ લાગશે. અને જોજો કે STI નો સિલેબસ પણ એ લોકો જ્યારે મેન્સ આવશે ત્યાં સુધીમાં ચેન્જ કરી જ દેશે, તો આ જ ટોપિક્સ પાછા એડ કરવાના એ લોકો. અને એટલે મેન્સની પ્રિપેરેશન કરશો તો ઓબ્વિયસલી એ પ્રિલિમ્સ માટે તો તમને કામ લાગવાની જ છે, અને આગળની કોઈ પણ મેન્સમાં કામ લાગવાની છે. એટલે એવું નહીં રાખવાનું કે ના એકવાર રિઝલ્ટ આવી જાય પછી આપણે પ્રિપેરેશન ચાલુ કરીએ, એવું થાય નહીં. તો તમને એટલો બધો ટાઈમ નહીં મળે કે તમે પ્રિપેરેશન કરી શકો. એટલે હું એવું કહીશ કે જેના 70, 75, 70 ની ઉપર આવતા હોય ને, તો કરવા જ લાગ પ્રિપેરેશન. કેમ કે તમારા જો આમાં 70 ની ઉપર આવતા હોય તો નેક્સ્ટ એક્ઝામમાં તમારા કટ ઓફ ની અંદર તમે આવી જ જશો. તો સૌથી પહેલા કયા ટોપિક્સ કરવાના? તો જે નવા એડ થયેલા ટોપિક્સ છે ને એ સૌથી પહેલા તૈયાર કરવાના, એટલે કે સોસાયટી સૌથી પહેલા થઈ જવું જોઈએ, એટલે તમને એ જ મળી રહે. બીજા જે સ્ટુડન્ટ્સ કે જે લોકો એવું વિચારતા હશે કે જે પહેલા થયેલું છે એને રિવાઇઝ કરી લઈએ ને પછી કરીશું, પછી ટાઈમ ના મળે. એટલે સૌથી પહેલા તો નવા ટોપિક્સ તૈયાર કરવાના, અને જૂના ટોપિક્સનું રિવિઝન એની સાથે સાથે કરતા રહેવું. રિવિઝન વગર પ્રોબ્લેમ થાય. અને બીજું ધ મોસ્ટ ઇમ્પોર્ટન્ટ પોઈન્ટ ઇઝ કે હમણાં જે STI અને ક્લાસ 1-2 ના જે પ્રશ્નો પૂછાયા છે, એટલે કે STI અને ક્લાસ 1-2 ની જે મેન્સ ગઈ એના જે પ્રશ્નો છે એને સોલ્વ કરો. સૌથી પહેલા પ્રિપેર કરો કે આમાં તમે શું લખશો, પછી લખી જુઓ કે જ્યારે તમે એક્ઝામ સેટિંગમાં બેસી અને ખરેખર 3 કલાકમાં પેપર લખવા જાઓ તો તમે લખી શકો છો. કઈ નહીં તો ક્વેશ્ચન્સ લઈ લો, ક્વેશ્ચન લઈ અને લખી જુઓ. અને બીજું કે ઇમ્પ્રુવમેન્ટ માટે તમારે પ્રયત્ન હંમેશા કરવાનો હોય. તો એક તો આ વસ્તુ કરો નવા એડ થયેલા ટોપિક્સ માટે.
અને જૂના જે ટોપિક્સ છે તે પણ હવે સિલેબસ લઈને બેસવાનું. સિલેબસ પ્રમાણે એક એક ટોપિક ઉઠાવો અને એક એક ટોપિક કરો. ઘણા પોઈન્ટ્સ એવા છે સિલેબસમાં કે જે એક જ ટોપિક છે પણ એમાં 2-3 ચેપ્ટર્સ કવર થઈ જતા હોય, તો એ પણ તમારે જે વર્ડ્સ ત્યાં આપેલા છે સિલેબસમાં જે લખેલું છે એ પ્રમાણે તમારે ટોપિક તૈયાર કરવાના રહેશે. એટલે કે સૌથી પહેલા તો સિલેબસ પ્રમાણે ટોપિક તૈયાર કરવાના સ્ટાર્ટ કરો અને બધા જ ટોપિક્સ માટે નોટ્સ બનાવો. તમારી પાસે પરફેક્ટ નોટ્સ હોવી જોઈએ જેમાં એનાલિસિસ હોય, બધું જ એનું પોઝિટિવ, નેગેટિવ, ફોરમાં કમેન્ટ્સ, અગેન્સ્ટમાં કમેન્ટ, પડકારો, ચેલેન્જીસ, સોલ્યુશન્સ, વે ફોરવર્ડ, લાક્ષણિકતાઓ, આ બધી જ વસ્તુ માટેની નોટ્સ તમારી પાસે હોવી જોઈએ. તો એ બનાવવાનું સ્ટાર્ટ કરી દો અત્યાર સુધી ન બનાવી હોય તો. અને જે લોકો નવી તૈયારી કરે છે એ લોકો માટે તો આ બહુ જ જરૂરી વસ્તુ છે, કેમ કે રિવિઝન જ્યારે છેલ્લા દિવસે કરવા બેસો તો તમને આ તમારી નાની શોર્ટ નોટ્સ જ તમને કામ લાગશે. ધેન બીજું કે દરેક ટોપિક માટે હંમેશા એવું બ્રેન સ્ટોર્મિંગ કરો, એવું વિચારો કે કેવા પ્રશ્નો પૂછાશે. હું જો ઇન્ડિયન નેશનલ મુવમેન્ટ વિશે કરતી હો કે 1857નો વિપ્લવ હું તૈયાર કરતી હો તો મને વિચાર આવવો જોઈએ કે અહીંયા કેવો ક્વેશ્ચન પૂછાઈ શકે કે જે વિશ્લેષણ કરીને આપવાનો હોય. અહીંયા કેવો ક્વેશ્ચન પૂછાઈ શકે કે જેમાં મારે વિચારવું પડશે. તો બને એટલા પોઈન્ટ્સ માટે બ્રેન સ્ટોર્મિંગ કરો કે આવું પૂછાશે તો હું શું આન્સર લખીશ, આવું પૂછાશે તો મારી સ્ટ્રેટેજી કેવી રહેશે. તો આ રીતે સ્ટ્રેટેજી તૈયાર કરો. જે બ્રેન સ્ટોર્મિંગ કરો છો તેને ક્યાંક નોટ પણ કરતા રહો કે કદાચ આમાંથી આવો ક્વેશ્ચન પૂછાય, આવો ક્વેશ્ચન પૂછાય. જાણવું હોય તો જૂના પ્રીવિયસ યર્સના પેપર્સ જોવાના. ધેન બીજું કે દરેક ટોપિકને બીજા વિષયો સાથે લિંક કરો. સેમ ટોપિક દરેક વિષય સાથે. જેમ કે હમણાં જ ક્લાસ 1-2ની મેન્સમાં એક ક્વેશ્ચન પૂછાયો તો વિદેશ નીતિ અને વિદેશ વ્યાપાર નીતિ પર કોઈ પણ દેશનું ભૂગોળ કઈ રીતે અસર કરે છે, આ ટોપિક પૂછાયો. તો હવે તમે વિચારો કે ક્યાં ટ્રેડ પોલિસી, તમારી ફોરેન ટ્રેડ પોલિસી અને ફોરેન પોલિસી, ક્યાં વિદેશ નીતિ અને ક્યાં વિદેશ વ્યાપાર નીતિ, એની કમ્પેરિઝન તમારે કોની સાથે કરવાની હતી? ભૂગોળ સાથે. તો ભૂગોળને એ લોકોએ આઈઆર સાથે લિંક કર્યું, ભૂગોળ એ લોકો ઇકોનોમિક્સ સાથે લિંક કરે, ભૂગોળને એ લોકો હિસ્ટ્રી સાથે લિંક કરે. તો આ જ રીતે બીજા બધા વિષયો પણ છે કે સામાજિક વ્યવસ્થા, તો તમારા સમાજ, તો ગરીબી સમાજ પર કઈ રીતે અસર કરી રહી છે, ગરીબીની વુમન ઉપર કઈ રીતે અસર થઈ રહી છે, જ્યાં વુમન એમ્પાવરમેન્ટ વધારે હોય ત્યાં સામાજિક પરિવર્તનો કયા હોય છે. હિસ્ટોરિકલ એક્ઝામ્પલ્સ તમને પૂછી શકે, ક્વેશ્ચન આવી શકે છે આવો કે હિસ્ટ્રીમાં, ઇતિહાસની અંદર આપણે એવું જોયું છે કે જ્યારે મહિલાઓનો વિકાસ વધુ હોય તો એ સોસાયટી પણ ઉપર આવે છે. બસ હવે તમારે આની અંદર આટલું લખેલું હોય કે આ વિવેચનાત્મક વિશ્લેષણ કરો આ ટોપિકનું. તો તમારે હવે જાણવું પડે ને કે એવી કઈ કઈ સોસાયટીઝ હતી કે જ્યાં વુમન એમ્પાવરમેન્ટ થયેલું હતું. અને એને પછી તમારે આ સોસાયટીનો જે પોઈન્ટ હતો, તમારો સામાજિક ન્યાયનો અથવા તો ભારતીય સમાજનો જે પોઈન્ટ છે એની સાથે લિંકેજ કરી અને તમારે આન્સર લખવો પડે. સો આ રીતે ક્વેશ્ચન્સ પૂછાય છે. તો તમારે દરેક બીજા વિષય સાથે કે કઈ રીતે ક્વેશ્ચન આવી શકે છે તે વિશે પણ એક પ્રયત્ન કરવો, લિંક કરવાનો. અને જેવું તમે આટલું બધું વિચારેલું હશે ને કોઈ પણ એક ટોપિક વિશે કે આ તે, તો જ્યારે એક્ઝામમાં ક્વેશ્ચન આવશે ને તો એવું એકદમ એવું નહીં લાગે કે જાણે આસમાન સે ગીરા ખજૂર પે અટકા, એવી હાલત તમારી નહીં થાય. તમને કંઈક ખબર હશે, તમે બીજા વિષયોનું લિંકેજ કરેલું હશે ને તો જે ક્વેશ્ચન પૂછાયો છે ભલે તમારા માટે નવો હોય પણ તમે ઇઝીલી લિંક કરી શકશો. ધેન દરેક ટોપિક માટે ઇન્ટ્રો અને કન્ક્લુઝન રેડી રાખો. મેં એવું જોયું છે કે ઘણી વખત સ્ટુડન્ટ્સને મેઇન તકલીફ ત્યાં થાય કે એમને બોડી પાર્ટ મસ્ત આવડતો હોય, લાક્ષણિકતાઓ આવડે છે, પડકારો આવડે છે, એના સોલ્યુશન્સ આવડે છે, તમને બેનિફિટ્સ એટલે કે એના લાભ, નુકસાન, આ બધી વસ્તુ તમને આવડતી હોય, પોઝિટિવ્સ નેગેટિવ્સ આવડતા હોય, પણ મેઇન એ છે કે શરૂઆત ક્યાંથી કરું અને એનો અંત ક્યાં લાવું. એટલે કે ઇન્ટ્રોડક્શન અને બોડીમાં પણ ઘણા પ્રોબ્લેમ્સ થતા હોય છે સ્ટુડન્ટ્સને. અને એટલે જ હું જસ્ટ એટલું કહીશ તમને કે ઇન્ટ્રો અને કન્ક્લુઝન દરેક ટોપિક માટે રેડી રાખો. 3-4 ફોર્મેટ તમારી પાસે હોવા જોઈએ ઇન્ટ્રોડક્શન અને કન્ક્લુઝનના. તમને કોઈ પણ ક્વેશ્ચન પૂછાયો હોય, સપોઝ તમને બજેટ વિશે ક્વેશ્ચન પૂછાયો હોય તો બજેટ વિશે તમારા ઇન્ટ્રોડક્શન અને કન્ક્લુઝન રેડી હોવા જોઈએ. તો પર્ટિક્યુલરલી આમાં રેડી કરવા માટે તમે શું કરી શકો છો, તો કોઈ બી પંક્તિ આ બધા ટોપિક્સમાં, જેમ કે સમાજવાળા ટોપિક હોય તેમાં કોઈ પંક્તિ આવી શકે છે, એથિક્સ વાળા ટોપિક્સની અંદર તમે પંક્તિ એડ કરી શકો છો. ધેન ડેટા કે લેટેસ્ટ ડેટા કે જૂના ડેટા, તમે કંઈ પણ ડેટાનો યુઝ કરી શકો છો કે તમે કહી શકો છો કે આ વખતે આ વસ્તુ હતી, અત્યારે આવું છે. આવું કરીને તમે સ્ટાર્ટિંગ કરી શકો છો. કોઈ ન્યૂઝ આવ્યા હોય આ ટોપિક વિશે તો નવા ન્યૂઝને તમે કોટ કરી અને તમે એ કરી શકો છો. કોઈ ફેક્ટ હોય એ વસ્તુ વિશે, તો આ બધી કહેવાય કે તમે ઇન્ટ્રોડક્શન અને કન્ક્લુઝન રેડી કર્યું કે જેનો તમે કોઈ પણ ટાઈમે જે ક્વેશ્ચન હોય એના પરિપ્રેક્ષ્યમાં તમે ઉપયોગ કરી શકો. તો આ બધી વસ્તુ તમારે કરવાની રહેશે. હવે સોર્સિસ કે વાંચવા ક્યાંથી નવા ટોપિક, તો જો ભૂગોળના જે ટોપિક્સ છે નવા એડ થયેલા છે એ તો તમને તમારી જીસીઆરટી, એનસીઆરટી આ બધી ટોપિકમાં મળી જશે. ભૂકંપ, સુનામી ને ચક્રવાતો વિશે તો એ કંઈ તમારે શોધવા જવાની જરૂર નથી. રાજ્ય વ્યવસ્થા એટલે પોલિટીના ટોપિક છે, પંચાયતી રાજવાળા અને લોકલ સેલ્ફ ગવર્નન્સ વાળા, તો એ તો તમને મળી જ જશે. એ તમારી પાસે નોટ્સ હશે અવેલેબલ. ધેન અર્થવ્યવસ્થા, તો અર્થવ્યવસ્થામાં પણ સમાવેશી વિકાસ જ છે એડ થયેલું, તો એના ટોપિક્સ પણ તમને બુક્સની અંદર જ મળી જશે. સામાજિક
ન્યાય માટે તમે હેલ્પ લઈ શકો છો. પર્ટિક્યુલરલી તમે જે ટોપિક લખેલા છે એને એવું હોય તો પહેલા તો ઇંગ્લિશ ટ્રાન્સલેટ કરી લો ટોપિકનું. હવે આ જે ટોપિક છે એને તમે ગૂગલ સર્ચ કરો તો તમને યુપીએસસી નું મટીરિયલ આ ટોપિક્સ ઉપર મળી રહેશે. હવે એ જે તમને પીડીએફ મળે એ પીડીએફ ને ડાઉનલોડ કરો. ગુજરાતીમાં જોઈતી હોય, હવે ઓબ્વિયસલી તમારે અહીંયા આ એક્ઝામ તો ગુજરાતીમાં આપવાની છે તો તમારી પાસે ગુજરાતીમાં મટીરિયલ હોવું જોઈએ. અને એટલે કરશો શું, તો તમારે ગૂગલ ટ્રાન્સલેટર પર જવાનું, ત્યાં પીડીએફ અપલોડ કરવાનો ઓપ્શન હોય છે. આખી પીડીએફ ઇંગ્લિશમાં છે, અપલોડ કરી દો, ગુજરાતીમાં તમને પીડીએફ મળી જશે. આ તમારું મટીરિયલ થઈ ગયું. એમાંથી તમારે તમારી પોતાની નોટ્સ બનાવવાની રહેશે. તો એક તો આ છે કે ટ્રાન્સલેશન તમે કરીને કરી શકશો. સેમ વે ભારતીય સમાજ, ઇન્ડિયન સોસાયટી, આ પણ યુપીએસસી મેન્સનો ટોપિક છે, તો એમાં પણ તમને અઢળક મટીરિયલ્સ ઓનલાઈન અવેલેબલ રહેશે. બધા ઇંગ્લિશમાં હશે, નો ડાઉટ. તો ઇંગ્લિશનું ટ્રાન્સલેટર કરવાનું, ગૂગલ ટ્રાન્સલેટરનો યુઝ કરવાનો. ટ્રાય કરજો ચેટ જીપીટી યુઝ ન કરતા, કેમ કે ઘણી વખત ચેટ જીપીટીના ફેક્ટ્સ ખોટા હોઈ શકે છે, કેમ કે એ જુઓ લર્નિંગ મોડેલ છે ને, એઆઈ મોડેલ છે, એને જે ડેટા ફીડ થતા હોય એ પ્રમાણે તે આન્સર આપે ને. એટલે ટ્રાય કરજો કે ટ્રાન્સલેટરનો યુઝ કરો, ગૂગલ ટ્રાન્સલેટરનો, કે જે જસ્ટ તમને ટ્રાન્સલેશન કરી આપશે. અને હવે ગૂગલ ટ્રાન્સલેટરમાં પણ બહુ જ ભૂલો હોતી નથી. તો તમારી પાસે ઇંગ્લિશવાળી પીડીએફ તો છે જ, એની સામે તમારે ગુજરાતી પીડીએફ એટલે ઇંગ્લિશની પીડીએફ તમે અપલોડ કરશો એટલે તમને ગુજરાતી પીડીએફ એ આપશે ટ્રાન્સલેટ કરીને, એટલે તમે ડાઉનલોડ કરી શકો છો. તો આ રીતે તમે ટોપિક્સ ભેગા કરી શકો છો. જો તમને પર્સનલ કોઈ ડાઉટ હોય, કોઈ ટોપિકમાં સમજણ ન પડતી હોય, તો તમે મને ઈમેલ કરી શકો છો. ડિસ્ક્રિપ્શન બોક્સમાં મારું ઈમેલ એડ્રેસ આપેલું છે, તમે મને કઈ રીતે કોન્ટેક્ટ કરી શકો છો તેની બધી જ લિંક્સ ડિસ્ક્રિપ્શન બોક્સમાં છે. તમારે જો ભણવું હોય મારી પાસે આમાંથી કોઈ નવા વિષયો જે એડ થયા છે આ ટોપિક્સના, તો પણ મને કમેન્ટ કરીને જણાવજો, તો હું એનો કોર્સ સ્ટાર્ટ કરીશ. ધેન ગુજરાતી લેંગ્વેજ નો કોર્સ તમને જો એ લેંગ્વેજ પેપર ગુજરાતી અને ઇંગ્લિશ, એના જે ફોર્મેટ્સ અને કઈ રીતે અટેમ્પ્ટ કરવા ક્વેશ્ચન્સ, એના વિશે પણ જો તમારે માહિતી જોઈતી હોય તો મને કમેન્ટ કરજો. તો હું શ્યોર ટ્રાય કરીશ કે એના વિશે વિડીયો બનાવીશ, કેમ કે હજી ડીવાયએસઓ મેન્સમાં ઘણો ટાઈમ છે, એટલે ધીરે ધીરે તમને એના વિડીયો હું અવેલેબલ કરાવીશ. આઈ હોપ કે તમને હવે ખબર પડી ગઈ હશે. તો નવા વર્ષે નવી શરૂઆત કરી દેજો હવે, કે હવે રાહ નહીં જોવાની પ્રિલિમ્સના રિઝલ્ટની. મેન્સની પ્રિપેરેશન સ્ટાર્ટ કરી દો અને ઓલ ધ બેસ્ટ, કે તમે સારી રીતે પ્રિપેર કરી શકો અને પાસ થઈ શકો. સો અગેન હેપી ન્યૂ યર. મારા વિડીયો જો તમને ગમતા હોય તો પ્લીઝ તેને લાઈક કરો, તમારા ફ્રેન્ડ સાથે શેર કરો, મારી ચેનલને સબસ્ક્રાઇબ કરો. પ્લીઝ હેલ્પ મી ગ્રો માય ચેનલ. થેન્ક યુ ફોર વોચિંગ. હેપી લર્નિંગ, હેપી સ્ટડિંગ. આજ માટે આટલું. બાય.